ગુડ મોર્નિંગ વન્સ અગેન. અત્યાર સુધીમાં આપણે વેબ ડેવલપમેન્ટમાં ઘણું બધું ડિસ્કશન કરી ચૂક્યા છીએ. તો આજે આપણે આગળ વધી રહ્યા છીએ વિથ મનસ્ટેક વિશે આપણે ડિસ્કશન આગળ કરી રહ્યા છીએ. તો લાસ્ટ મનસ્ટેકના સેશનમાં આપણે થોડું ઓવરવ્યૂ જાણ્યું હતું કે ભાઈ વોટ ઇઝ એક્ઝેક્ટલી મનસ્ટેક છે અને મનસ્ટેકમાં કઈ કઈ વસ્તુ છે. જ્યારે આપણે ડિસ્કશન કર્યું હતું ત્યારે આપણે ડિસ્કસ કર્યું હતું કે ભાઈ એટ ઇઝ MERN. તો ચાર વસ્તુ અહીંયા આગળ ક્લબ થાય છે બેઝિકલી, બરોબર છે. એના વિશે આપણે ડિસ્કશન કર્યું હતું. થોડું ફાસ્ટ ફોરવર્ડમાં આપણે જોઈ લઈએ તો જેથી કરીને જે લોકો માટે ફર્સ્ટ ટાઈમ હશે એ લોકોને રિવાઇઝ થઈ જશે. સો મનસ્ટેકમાં આપણે સૌથી પહેલા કેસ સ્ટડી જોયું હતું. થોડું કેસ સ્ટડીમાં ડિસ્કશન કરેલું હતું કે ફ્લિપકાર્ટની જે વેબસાઇટ છે બેઝિકલી દે આર યુઝિંગ ધ મનસ્ટેક, કે એ લોકો યુટિલાઇઝ કરી રહ્યા છે પરફોર્મન્સ માટે, તો જેથી કરીને એને પરફોર્મન્સ સારું મળે છે. પછી ડિસ્કસ કર્યું હતું સેલ્સફોર્સ, દે આર અગેન યુઝિંગ ધ મનસ્ટેક્સ. એવી ઘણી બધી વેબસાઇટ છે જે મનસ્ટેક અત્યારે યુટિલાઇઝ કરી રહી છે એમના માટે પરફોર્મન્સ સારું મળે એના માટે. મનસ્ટેકની અંદર આપણે આ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવાના છીએ, તો આ સ્ટેપ્સને આપણે ફોલો કરી રહ્યા છીએ. એમાં HTML આપણે પહેલા ડિસ્કશન થોડું કર્યું હતું, જાવાસ્ક્રિપ્ટ છે, પછી MongoDB, Node.js, આનું આપણે ડિટેલમાં થોડું વધારે ડિસ્કશન કરેલું હતું. HTMLમાં બેઝિક ટેગ્સ હશે, CSS જે ધેટ ઇઝ ફોર ધ સ્ટાઇલિંગ પર્પઝ છે. જેટલા મેમ્બર અત્યારે ઓનલાઈન પ્લસ ઓફલાઈનમાં જોઈન થઈ ગયા છે એટલીસ્ટ ગુડ મોર્નિંગ કરી દે કોમેન્ટમાં, જેથી કરીને ખ્યાલ આવે મને કે યુ આર કનેક્ટેડ. બુટસ્ટ્રેપની આપણે વાત કરી હતી. બુટસ્ટ્રેપ સ્પેસિફિકલી આપણે યુઝ થાય છે કે જ્યારે તમારે ડિવાઇસ સ્પેસિફિક કોડનો લખવો હોય, જનરલાઇઝ લખવો હોય, ઓટોમેટિકલી ડિવાઇસ સ્પેસિફિક સેટ થઈ જાય, એના માટે આપણે બુટસ્ટ્રેપ યુઝ કરી રહ્યા છીએ. પછી જાવાસ્ક્રિપ્ટની આપણે વાત કરી હતી કે સ્પેસિફિકલી આ અત્યારે જે મનસ્ટેકની વાત કરીએ છીએ તો મનસ્ટેકમાં બધી જગ્યાએ જાવાસ્ક્રિપ્ટ વપરાય છે. જાવાસ્ક્રિપ્ટ એક જ સિંગલ લેંગ્વેજની મદદથી તમે બધી જ વસ્તુને યુટિલાઇઝ કરી શકો. ધેટ્સ વાય વી આર યુઝિંગ ધ મનસ્ટેક. આમાં અલગ અલગ લેંગ્વેજની જરૂરિયાત નહીં પડે. પછી Node.js ની બેનિફિટની આપણે ડિસ્કશન કર્યું હતું કે ભાઈ Node.js જે છે એ પાવરફુલ ટૂલ છે. સ્પેસિફિકલી જાવાસ્ક્રિપ્ટની મદદથી એક અલગ પ્રકારનું કમ્પાઇલર બનાવવામાં આવેલું છે જે PC લેવલે વર્ક કરે છે અને PC લેવલે એનું પરફોર્મન્સ બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. ત્યારે આપણે એક્ઝામ્પલ એક આપેલું હતું કે યુટ્યુબની જેવી વેબસાઇટ મારે બનાવવી હોય તો યુટ્યુબમાં એક સાથે 100 યુઝર જો પર્ટિક્યુલર વિડીયોને વોચ કરી રહ્યા હોય તો સર્વરમાંથી 100 વ્યક્તિને તમારે ડેટા મોકલવો પડે. હવે એક વ્યક્તિની સાથે નેટવર્કમાં કોઈ કન્જલ્શન થાય છે તો બીજા વ્યક્તિ ઉપર અસર ન થવી જોઈએ. તો Node.js એ બહુ સ્માર્ટલી હેન્ડલ કરે છે. આપણી બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, સી ની વાત કરીએ, C++ ની વાત કરીએ, જાવાની વાત કરીએ, તો એ બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં એક ફોર લૂપ જે છે એ ફસાઈ જશે તો ત્યાંથી બધો કોડ અટકી જાય છે. જ્યારે Node.js માં આવું નહીં થાય. Node.js માં મલ્ટિપલ એક્ઝિક્યુશન્સ એટ એ ટાઈમ થાય છે. એટલે કે એક ફંક્શન અટક્યું છે તો એ ફંક્શનને અસર પડશે પણ બીજા ફંક્શન છે, ત્રીજા ફંક્શન ને ચોથા ફંક્શનને અસર નહીં થાય. તો ધીસ ઇઝ ધ એક્ઝામ્પલ ઓફ ધ Node.js. Node.js ની ઉપરનો એક ફ્રેમવર્ક છે Express.js, એ આપણે યુટિલાઇઝ કરવાના છે જે વેબ ડેવલપમેન્ટ કરશું એના માટે. કારણ કે Node.js એ બેઝિક કમ્પાઇલર છે, એમાં બેઝિક પ્રોગ્રામિંગ થશે. જ્યારે અહીંયા આગળ શું થશે, જ્યારે Express.js વાપરશું તો એમાં વેબ ડેવલપમેન્ટ આપણે ઇઝીલી કરી શકશું સારું. પછી React.js છે જે ફ્રન્ટ એન્ડ માટે આપણે યુટિલાઇઝ કરશું. એટલે કે આપણી જ્યારે વેબસાઇટ બનાવીએ છીએ તો જેમાં HTML માં આપણે કોડિંગ કરીએ છીએ ફ્રન્ટ એન્ડનો, એવી રીતે અહીંયા આગળ આપણે React.js ની મદદથી કરશું. React.js માં અલગ અલગ પ્રકારના કમ્પોનન્ટ્સ બને છે અને કમ્પોનન્ટ્સ રીયુઝેબલ કરી શકે. એટલે એક બ્લોક ઓફ કોડ તમે બનાવ્યો છે એને ફરીથી તમારે યુઝ કરી શકાય છે. સમથિંગ લાઈક અ ફંક્શન જેવું જ કામ થઈ શકે છે બેઝિકલી. MongoDB છે એ આપણે સ્પેસિફિકલી ડેટાબેઝ અહીંયા આગળ આપણે યુઝ કરવાના છે મનસ્ટેકમાં. MongoDB જે છે એ NoSQL પ્રકારનો ડેટાબેઝ છે. હવે માર્કેટમાં બે પ્રકારના ડેટાબેઝ આવે છે, એક SQL આવે છે અને એક NoSQL આવે છે. SQL ની અંદર તમારે ક્વેરી લખવાની રહેશે, જેમ કે સિલેક્ટ ક્વેરી આવે, ઇન્સર્ટ ક્વેરી આવે, અપડેટ ક્વેરી આવે, ડિલીટ ક્વેરી આવે છે. જ્યારે MongoDB ની અંદર આપણે ડાયરેક્ટલી JSON બેઝ ડેટાને સ્ટોરેજ કરી શકાય છે, JSON બેઝ ડેટાને રિટ્રાઈવલ થાય છે. એટલે કે ઘણું બધું આમાં પ્રોસેસિંગ ફાસ્ટ થશે. અને સ્પેસિફિકલી MongoDB તમારે યુઝ ક્યારે કરવો જોઈએ કે જ્યારે તમારી પાસે અનસ્ટ્રક્ચર્ડ ડેટા હોય. એટલે કે એક તમે ટેબલ કોઈ બી એક પ્રોડક્ટ નાખો છો ડેટાબેઝની અંદર જેની અંદર 10 પેરામીટર છે અને બીજી કોઈ બી પ્રોડક્ટ નાખો છો ત્યારે એની અંદર 20-25 પેરામીટર છે. એટલે કે પેરામીટરને કોઈ મેચ જ નથી થતું. તો એવા કેસમાં તમારે MongoDB યુઝ કરવું જોઈએ. ઓનલાઈન જેટલા બી મેમ્બર્સ જોઈન થયા છે હું લોકોને એક ક્વેશ્ચન પૂછી રહ્યો છું. લાસ્ટમાં મેં MongoDB નું એક્ઝામ્પલ આપ્યું હતું કે ભાઈ પર્ટિક્યુલર તમારે આવા પ્રકારનું કેસ હોય ત્યારે MongoDB યુઝ કરવો જોઈએ. તો એ એક્ઝામ્પલ કયું હતું મને કોમેન્ટમાં જણાવો. મેં જ્યારે તમને લાસ્ટમાં MongoDB સમજાવેલું હતું ત્યારે મેં તમને કીધેલું હતું કે આવો પ્રકારનું એક એક્ઝામ્પલ હોઈ શકે ત્યારે તમારે MongoDB યુઝ કરવું જોઈએ. તો એ એક્ઝામ્પલ કયું હતું મને કોમેન્ટમાં જણાવો. પેલું હતું MongoDB નું.
તો મને કોમેન્ટમાં તમે જણાવી શકો છો. ઓકે નથી યાદ, કોઈ વાંધો નહીં. ચલો બીજા મેમ્બર્સ ટ્રાય કરો. લાસ્ટમાં મેં તમને એક્ઝામ્પલ આપ્યું હતું ને ત્યારે એમેઝોનની વેબસાઇટની અંદર 2 પ્રોડક્ટ ઓપન કરી હતી. થોડું ઘણું યાદ આવે છે કઈ કઈ પ્રોડક્ટ મેં ઓપન કરી હતી? એમેઝોનની વેબસાઇટમાં બે પ્રોડક્ટ એક્ઝામ્પલ કરીને મેં તમને સમજાવવાનો પ્રયત્ન કરેલો હતો કે બેઝિકલી તમે આ 2 પ્રોડક્ટનું કમ્પેરિઝન્સ કરો તો તમને ખ્યાલ આવશે કે બંને પ્રોડક્ટમાં અલગ અલગ વસ્તુ આવે છે. સ્પેસિફિકલી બંનેના પેરામીટર અલગ અલગ હતા. એવી 2 પ્રોડક્ટ મેં બતાવેલી હતી. તમે રેન્ડમલી કોઈ બી 2 પ્રોડક્ટ લેશો, 2 કેટેગરીની પ્રોડક્ટ લઈ લેશો, તમને ખ્યાલ આવી જશે કે દરેકની અંદરના પેરામીટર અલગ અલગ હોય છે. તો એવા કેસમાં આપણે સ્પેસિફિકલી મોંગોડીબી યુટિલાઇઝ કરશું. યસ, વોશિંગ મશીન અને ટીવી પરફેક્ટલી યસ. તો આ બંનેનો કોઈ મેચ જ નથી થતો. જો એક આપણે ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ લીધેલી છે અને એક આપણે ટીવી કે કદાચ કોઈ બી બીજી વસ્તુ લઈ લીધી છે. તો જેને કોઈ મેચ નથી થતા, પેરામીટર મેચ નથી થતા, તો ઈ કેસમાં તમારે મોંગોડીબી યુઝ કરવું વધુ પ્રિફરેબલ છે. કારણ કે આનો તમે ડેટાબેઝ બનાવવા જશો તો બહુ કોમ્પ્લેક્સ બનશે. બરોબર છે. સો ધેટ વોઝ અ ઇન્ટ્રોડક્શન ઓફ મનનું ઇન્ટ્રોડક્શન આપણે જોયું. હવે આગળ વધીએ છીએ આપણે. ડેવલપમેન્ટ ઓફ ફ્લો કંઈક આપણો આવો રહેશે. પ્રોજેક્ટનો પ્લાન કરીએ છીએ, પછી ડેટાબેઝનો પ્લાનિંગ આવશે, ડેટાબેઝનું ક્રિએશન આવશે, પછી Node.js પ્લસ Express.js ની મદદથી આપણું ડેવલપમેન્ટ આવશે, પછી React.js માં ફ્રન્ટ એન્ડ બનાવશું અને ફાઇનલી API ને ઇન્ટિગ્રેશન કરી અને આપણા પ્રોજેક્ટને અહીંયા આગળ આપણે ક્લોઝ કરશું. તો આપણે ત્યારે ડિસ્કસ કર્યું હતું કે આપણે વી આર ગોઈંગ ટુ ડેવલપ અ ટાસ્ક મેનેજમેન્ટ સોફ્ટવેર. આપણે ટાસ્ક મેનેજમેન્ટનું એક સોફ્ટવેર બનાવવું છે. એની અંદર કંઈક ફંક્શનાલિટી બી આવી લખી હતી. આપણે 2 પ્રકારના યુઝર આવશે, 2 પ્રકારના ડેટાબેઝ આવશે આપણે બનાવવાના, યુઝર અને ટાસ્ક. એની અંદર આવા કંઈક આપણે ફિલ્ડ લખશું. ધીસ આર જસ્ટ પ્લાનિંગ. આપણું એક ટેન્ટેટિવલી પ્લાનિંગ છે. સ્ક્રીનનું પ્લાનિંગ કર્યું તો આપણે કે ભાઈ આવા પ્રકારની સ્ક્રીન છે. સાથે સાથે આપણે API નું બી ડિસ્કશન કરેલું હતું કે આવા પ્રકારના API બનાવવાના આવશે. API વિશે બી થોડું ઘણું ડિસ્કશન કર્યું હતું. API માં કેટલા પાર્ટ હતા કોમેન્ટમાં મને જણાવો તો. આપણે ડિસ્કશન જ્યારે કર્યું હતું ત્યારે મેં તમને કીધેલું હતું કે API ની અંદર આટલા પાર્ટ હતા અને એમાં કંઈક આવું થઈ શકે છે. તો કોઈને યાદ હોય કોમેન્ટમાં જણાવો મને. API ની વિશે આપણે થોડું ડિસ્કશન કરેલું હતું ત્યારે, અને મેં તમને સમજાવેલું હતું કે આ રીતનું થશે. API આપણે બનાવ્યા નથી, પણ આપણે ડિસ્કશન ખાલી કર્યો હતો પોઈન્ટ્સ કે ભાઈ આવી રીતનું કંઈક સમથિંગ API માં હોય છે. મને કોમેન્ટમાં જણાવો તમે. કોમેન્ટમાં ઇમોજી બી યુઝ કરતા રહો જેથી કરીને મને ખ્યાલ આવે કે યુ આર કનેક્ટેડ. ચલો કોઈ વાંધો નથી. API નું ભૂલી ગયા છો, નો પ્રોબ્લેમ, હું રિપીટ કરી દઈશ. અત્યારે આપણે API બનાવવાના નથી, સો વી કેન ગો અહેડ. ધેન વી હેવ ડિસ્કસ અબાઉટ ધ મોંગોડીબી. મોંગોડીબીમાં બી આપણે ડિસ્કશન કર્યું હતું. ત્યારે એકાઉન્ટમાં મેં તમને કીધું હતું મારું ઓલરેડી એકાઉન્ટ ક્રિએટ થઈ ગયેલું છે. તો મારે અત્યારે એકાઉન્ટ ક્રિએશનની રિક્વાયરમેન્ટ નથી એઝ ઓફ નાઉ. પણ તમારે એકાઉન્ટ ક્રિએશન કરવાનું હતું બધા મેમ્બરે. તો તમારી સ્ટેપ શું હતો તો કે તમારે સૌથી પહેલા તો મોંગોડીબી એટલાસ સર્ચ કરવાનું છે એન્ડ યુ વિલ ફાઇન્ડ ધીસ પર્ટિક્યુલર વેબસાઇટ mongodb.com/atlas/database. આ URL ઉપર જઈ અને તમારે મોંગોડીબી નું એક એકાઉન્ટ ક્રિએટ કરવાનું છે. જે એકાઉન્ટ તમારા માટે ફ્રી રહેશે, એનો કોઈ ચાર્જ નથી. લેટ મી ગો ટુ ધ વેબસાઇટ. આઈ હેવ ઓલરેડી ક્રિએટેડ એકાઉન્ટ. હું અહીંયા જઈ શકું છું. જો ધીસ આર ધ મોંગોડીબી એટલાસ. હું આ વેબસાઇટમાં ગયો છું અને અહીંયા આગળ ઓલરેડી મોંગોડીબી એટલાસનું મેં એકાઉન્ટ ક્રિએટ કરી દીધું છે. તમે જોઈ શકો છો સ્પેસિફિકલી આ એટલાસ ની અંદર જાઉં છું. અહીંયા આગળ પ્રોજેક્ટ 0 છે, તમે જોઈ શકો છો. પ્રોજેક્ટ 0 ની અંદર જાઉં છું. આ ફ્રી એકાઉન્ટ છે, તમે ફ્રી એકાઉન્ટ આસામથી કરી શકશો, જેને કહેવાય છે મોંગોડીબી એટલાસ. એની અંદર તમે જશો એટલે ક્લસ્ટરની વાત હતી. એ બી મેં તમને ત્યારે સ્ક્રીનશોટ્સમાં બતાવેલું હતું કે જ્યારે તમે એકાઉન્ટ ક્રિએટ કરશો તો એકાઉન્ટ ક્રિએટ કર્યા પછી સેકન્ડ સ્ટેપ વિલ બી યોર ક્લસ્ટર ક્રિએશન. તો તમારે અહીંયા ક્લસ્ટર ક્રિએટ કરવાનું રહેશે. તમે આ સ્ક્રીન ઉપર જ્યારે આવશો ત્યારે અહીંયા આગળ ક્રિએટનો એક ઓપ્શન આવે છે જેની મદદથી તમારે ક્લસ્ટરને બનાવવાનું થશે. ક્લસ્ટર એટલે વન કાઇન્ડ ઓફ એક સર્વર જેવું તમે એને કહી શકો છો કે તમારું અહીંયા આગળથી તમે અહીંયા જો ક્લસ્ટરમાં, હવે હું અત્યારે વેબસાઇટમાં એકચ્યુઅલી આવી ગયો છું. અહીંયા ક્લસ્ટરનો ઓપ્શન આવી ગયો છે. અહીંયા આગળ ક્રિએટ ઓપ્શન છે. ક્રિએટ ઉપર તમે ક્લિક કરશો સો યુ વિલ ગેટ સમ ઓપ્શન્સ કે ભાઈ અહીંયાથી તમારે કયું ક્લસ્ટર લેવું છે. તો અહીંથી તમે ક્લસ્ટરના સિલેક્શન કરી શકશો. મેં ઓલરેડી એક ક્લસ્ટર ક્રિએટ કરી દીધું છે. વન ક્લસ્ટર ઇઝ ફ્રી ઓફ કોસ્ટ. બરોબર છે. અહીંયાથી આ બધા ક્લસ્ટર જે છે દેટ ઇઝ ઓફ પેડ છે. તમે જોઈ શકો છો કે આનો આટલો ચાર્જ છે, આનો આટલો ચાર્જ છે, આનો આટલો ચાર્જ છે, અને દરેકમાં અલગ અલગ પ્રકારની ફેસિલિટી છે. જેમ કે રેમ છે, સ્ટોરેજ છે, CPU છે, તો બધું અલગ અલગ પ્રકારનું મળે છે.
પણ મારે ક્રિએટ કરવાની જરૂર નથી બીકોઝ આઈ હેવ ઓલરેડી ક્રિએટેડ વન ક્લસ્ટર. એક ક્લસ્ટર 0 મારું ઓલરેડી ક્રિએટેડ છે. સો ક્લસ્ટર that is your one server, એક સર્વર કનેક્શન થાય છે. તો ક્લસ્ટર ક્લિયર થાય છે. એકાઉન્ટ કઈ રીતે ક્લિયર કરવું એટલાસમાં અને ક્લસ્ટર કેવી રીતે ક્રિએટ કરવું કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે દરેક મેમ્બરને? મને કોમેન્ટમાં જણાવો. તમે જ્યારે ક્લસ્ટર ક્રિએટ કરશો ત્યારે ફ્રી ક્લસ્ટર રહેશે, તમારે એમાં ચાર્જ નથી આવવાનો. યસ, ધ્રુવીને ક્લિયર છે. બીજા બધા મેમ્બર ફટાફટ જણાવો. ઓકે, રૂબી ક્લિયર, રીબી ફાઇન, ભવ્યા ડન. બીજા બધા મેમ્બર્સ ફટાફટ જણાવો કે ક્લસ્ટરનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે. ઓકે, કુશાને યસ ડન. સો લેટ અસ ગો હેડ. ક્લસ્ટર ક્રિએશન થઈ જાય છે પછી શું પ્રોસેસ કરવાનું છે આગળ? હેપીને બી ક્લિયર થઈ ગયું છે, ફાઇન. સો લેટ અસ ગો હેડ. એની પછી આપણું ડેટાબેઝ ક્રિએશન આવશે. તો ઓલરેડી અહીંયા આગળ મારી પાસે કોઈક મેં ડેટાબેઝના સેમ્પલ બનાવેલા છે. સો લેટ અસ ગો ઇન્ટુ ધ ડેટાબેઝ. હવે ડેટાબેઝ માટે હું અહીંયા બ્રાઉઝ કલેક્શનમાં જતો રહીશ. અહીંયા આગળ ક્લસ્ટર 0 ની અંદર છે, અહીંયા આગળ બ્રાઉઝ કલેક્શન, એના ઉપર જઉં છું. બ્રાઉઝ કલેક્શન એનો મતલબ કે તમે એની અંદર જે બી ડેટા એન્ટર કરેલા છે that ડેટા યુ કેન એબલ ટુ વ્યૂ ઇટ. તો તમારે અંદરનો ડેટા તમે જોઈ શકશો. તમે અહીંયા આગળ જુઓ છો તો અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડમાં મને અહીંયા બ્લોગ પોસ્ટ બતાવે છે. બ્લોગ પોસ્ટની અંદર રાઈટ હેન્ડ સાઈડમાં મને અહીંયા ડેટા બતાવે છે ક્વેરી રિઝલ્ટ 1 to 5 of 5. અહીંયા 5 ડેટા બતાવે છે, તમે જોઈ શકો છો. જો સો ધીઝ આર ધ ડેટા એન્ટ્રી આઈ હેવ ડન. તો મેં આ ડેટાની એન્ટ્રી કરેલી છે. હવે તમે અહીંયા આગળ જુઓ તો કમ્પેરિઝન તમે જ્યારે કરશો ત્યારે તમને અહીંયા ડિસ્ટિંગ્વિશ થઈ જશે કે મારો પહેલો રેકોર્ડ જે છે એની અંદર કેટલા ફિલ્ડ છે અને બીજો રેકોર્ડ છે જો એની અંદર કેટલા ફિલ્ડ છે તમે જોઈ શકો છો. જો મેં ઝૂમ કર્યું છે તો તમને અહીંયા ક્લિયર દેખાય છે કે આ મારો પહેલો રેકોર્ડ છે જે બ્લોકમાં મને બતાવે છે અને નીચેનો મારો બીજો રેકોર્ડ છે. તો બંનેના તમે ડેટા જોવો તો બંનેની અંદર ફિલ્ડ અલગ અલગ છે. સો ધીસ ઇઝ ધ બેનિફિટ ઓફ MongoDB. MongoDB માં આ પોસિબલ છે. કોમેન્ટમાં મને જણાવો તો કે પહેલાની અંદર કેટલા ફિલ્ડ છે, પહેલા બ્લોકમાં કેટલા ફિલ્ડ છે અને બીજા બ્લોકમાં કેટલા ફિલ્ડ છે. મને કોમેન્ટમાં જણાવો તો કે પહેલો જે બ્લોક છે એટલે કે પહેલો મારો રેકોર્ડ છે એ પહેલા રેકોર્ડની અંદર કેટલા ફિલ્ડ છે અને બીજા રેકોર્ડની અંદર કેટલા ફિલ્ડ છે. કોમેન્ટમાં મને જણાવો ઝડપથી. ફર્સ્ટ રેકોર્ડમાં કેટલા ફિલ્ડ અને સેકન્ડ રેકોર્ડમાં કેટલા ફિલ્ડ છે. જણાવો મને ફટાફટ કોમેન્ટમાં. યસ, ફર્સ્ટમાં 2 છે પરફેક્ટ અને સેકન્ડમાં 7 છે. યસ. હવે તમે આ વસ્તુ વિચારો કે તમારી પાસે નોર્મલ તમારો જે MySQL ડેટાબેઝ વાપરો છો, ઓરેકલ વાપરો, SQL સર્વર, એ બધા SQL ડેટાબેઝ છે. તો SQL ડેટાબેઝમાં પોસિબલ છે કે 2 જ ફિલ્ડ હોય અને બીજામાં 7 ફિલ્ડ હોય? એવું પોસિબલ છે કે નથી? યસ ઓર નો? કોમેન્ટમાં જણાવો મને. કે સ્પેસિફિકલી મારે કોઈ એક ડેટાબેઝ બનાવ્યો, ડેટાબેઝની અંદર એકમાં 2 ફિલ્ડ નાખું અને એકમાં 7 ફિલ્ડ નાખું, તો એવું મારા SQL ડેટાબેઝમાં પોસિબલ ખરું? મને આન્સર આપો કે એવું SQL માં નો. યસ, એક્ઝેક્ટલી. તો એ વસ્તુ પોસિબલ નથી. શું કામ પોસિબલ નથી? તો એ બધા ડેટાબેઝમાં શું થાય છે કે તમે જ્યારે કોઈ બી એક ફિલ્ડ ડિસાઈડ કરો છો સ્પેસિફિકલી, બરોબર છે, ત્યારે એ નંબર ઓફ ફિલ્ડ જે ફિક્સ જ રહેશે તમારા. તો અહીંયા આગળ MongoDB માં આ વસ્તુ પોસિબલ થાય છે અને ધેટ્સ વાય આના કારણે MongoDB બહુ પોપ્યુલર છે. એટલે જ્યારે તમારે આવો કેસ હોય સ્પેસિફિકલી ત્યારે MongoDB તમારું પોપ્યુલર છે કે આવા કેસમાં તમારે MongoDB યુઝ કરવું જોઈએ. એટલે હવે તમે એક્ઝામ્પલ ઉપરથી સમજી શકો છો કે એકમાં 2 ફિલ્ડ નાખ્યા છે, એકમાં 7 ફિલ્ડ નાખ્યા છે. એટલે એનો મતલબ એમ થયો કે એકમાં મારે 10 નાખવા અને એકમાં 50 નાખવા હોય તો બી હું નાખી શકું છું. તો આ વસ્તુ તમને MongoDB જ પ્રોવાઈડ કરે છે અને આના કારણે તમારે MongoDB યુઝ કરવું જોઈએ સ્પેસિફિકલી. એટલે જો તમારે ઇન્ટરેસ્ટ હોય કે સ્પેસિફિકલી મારે આવા પ્રકારનો ડેટાબેઝ બનાવવો છે તો તમારે MongoDB યુઝ કરવું જોઈએ. અને આ સ્પેસિફિકલી કઈ જગ્યાએ વપરાશે હું તમને એક એક્ઝામ્પલ તરીકે કહું તો સ્પેસિફિકલી જ્યારે તમે ઈ-કોમર્સ બહુ મોટી સિસ્ટમ બનાવી રહ્યા હો ત્યારે આનું મેક્સિમમ યુટિલાઇઝેશન થાય છે.
કારણ કે ઈ કેસ કેવો થાય છે કે એમાં તમારે અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ હોય છે, અલગ અલગ પ્રોડક્ટની અલગ અલગ કોન્ફિગરેશન્સ આવે છે, એનું ડિટેલ્સ આવે છે. તો આ બધા જ કેસમાં તમે સ્પેસિફિકલી આ યુઝ કરી શકો છો. સો ધીસ આર ધ ડેટા. હવે આવા તમે બીજામાં જશો, અહીંયા ગ્રેડ્સ કરીને બનાવ્યું છે, એની અંદર ટેસ્ટ કોડ છે, તો એમાં બી કંઈક અલગ પ્રકારનો ડેટા હશે, બરોબર છે. અહીંયા એક ડેટા છે, પછી ટેસ્ટ છે, ટેસ્ટની અંદર તમે અહીંયા ઈમેલ્સ છે, ઈમેલ્સમાં જશો તો કોઈ ડેટા છે, અહીંયા ડેટા નથી અત્યારે અવેલેબલ. ટાસ્કની અંદર છે, તો ટાસ્કની અંદર બી કોઈ ડેટા હશે, જો અહીંયા તમે જોઈ શકો છો કોઈ ડેટા પડ્યો છે. પછી યુઝર્સમાં હશે તો યુઝર્સમાં બી કોઈ ડેટા હશે આપણી પાસે. તો ધીસ આર સમ સેમ્પલ વેલ્યુઝ કે ભાઈ આપણે કોઈ વેલ્યુ ઇન્સર્ટ કરેલી છે. આમાં બી જોઈ શકો છો કે અમુક ડેટા જે છે એમાં અમુક વધારે કોલમ છે, અમુકમાં ઓછી કોલમ છે. તો આ બધું કરવું હોય તમારે ત્યારે તમારે MongoDB-માં જવાનું રહેશે. So these are the database creations. So MongoDB is clear. Basic funda of the MongoDB is clear. આખું MongoDB નથી, MongoDB ઘણું મોટું છે, પણ બેઝિક ફંડામેન્ટલ ઓફ MongoDB is clear. યસ ઓર નો થી મને કોમેન્ટમાં જણાવી દો કે MongoDB નું બેઝિક ફંડામેન્ટલ તમને ક્લિયર થઈ ગયું કે કેવી રીતે તમે ક્લસ્ટર ક્રિએટ કરી શકશો, કેવી રીતે તમે ડેટાને વ્યૂ કરી શકશો. એ ડેટાને ઇન્સર્ટ કેમ કરવાનો છે એ પછી જોઈશું આપણે. એને આપણે જ્યારે કનેક્ટિવિટી કરશું ત્યારે આપણે જોઈશું કે આપણી સિસ્ટમમાંથી પ્રોગ્રામેટિકલી આપણે ડેટાને ઇન્સર્ટ કરશું. સો વી વિલ સી ધેટ થિંગ્સ લેટર ઓન. એ આપણે પછી જોઈશું. ફાઇન. ચલો, રવિને ક્લિયર થઈ ગયું છે. બીજા બધા મેમ્બર્સ ફટાફટ કોમેન્ટમાં જણાવી દો કે બેઝિક ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો બી મને જણાવી દો, તો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. ઇફ નો ક્વેશ્ચન્સ વી કેન ગો અહેડ. તો પછી આપણે આગળ વધીએ MongoDB થી. અવર નેક્સ્ટ સ્ટેપ વિલ બી Node.js. તો હવે આપણે Node.js ઉપર થોડું પ્રેક્ટિકલી જોઈ લઈએ કે ભાઈ Node.js કઈ રીતે વર્કિંગ કરે છે અને Node.js ના સ્ટેપ્સ શું છે. તો ફર્સ્ટ સ્ટેપ ઇઝ યુ નીડ ટુ ડાઉનલોડ ધ Node.js. ચલો, કુશાને ક્લિયર થઈ ગયું છે. બીજા બધા બી કોમેન્ટમાં મને જણાવી દો કે Node.js જે છે સ્પેસિફિકલી એ તમારે ડાઉનલોડ કરવું પડશે. મેં તમને લાસ્ટ સેશનમાં એવું કીધેલું હતું કે Node.js ડાઉનલોડ કરી અને તમારે ઇન્સ્ટોલ કરવાનું છે. સો નાઉ લેટ અસ ગો ટુ ધ બ્રાઉઝર. બ્રાઉઝરમાં જાઉં છું. આઈ એમ રાઇટિંગ Node.js download. So I will get the nodejs.org website. So here I need to download it. અહીંયાથી મારે ડાઉનલોડ કરવાનું છે સ્પેસિફિકલી. કમાન્ડ ની કરી શકું છું, અધરવાઇઝ અહીંથી પ્રી બિલ્ડ ઇન્સ્ટોલર બી યુઝ કરી શકું છું. પ્રી બિલ્ડ ઇન્સ્ટોલરમાં તમને ડાયરેક્ટલી સેટઅપ ફાઇલ મળી જશે, અથવા પેકેજ મેનેજર જે છે એની મદદથી, કમાન્ડની મદદથી બી તમે કરી શકો છો. સો જનરલી વી વિલ યુઝ ધ પર્ટિક્યુલર સેટઅપ. આપણે સેટઅપ જનરલી યુઝ કરશું અને સેટઅપની મદદથી ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરી દેશું. Once you install the Node.js, what you need to do? You need to check whether your Node.js is perfectly installed or not. Node.js ઇન્સ્ટોલ થયું છે કે નહીં તમારે ચેક કરવું પડશે. તો એના માટેનો કમાન્ડ છે node-v. એટલે કે અહીંયા આગળ તમને વર્ઝન બતાવી દેશે તો તમને ખ્યાલ આવી જશે, અને npm-v તો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ મારું Node.js ઇન્સ્ટોલ થઈ ગયેલું છે કે નહીં. તો એના માટે ઓલરેડી મેં VS કોડ અહીંયા આગળ ઓપન કરી દીધેલું છે. VS કોડની અંદર આપણે ચેક કરીએ કે ફોર એક્ઝામ્પલ node-v સ્પેસ કરીને, તો અહીંયા મને બતાવી દે છે વર્ઝન મારું. ધેટ મીન્સ નોડ ઇઝ ઇન્સ્ટોલ્ડ સક્સેસફુલી, કે મારી પાસે મારા પીસીમાં નોડ ઇન્સ્ટોલ થઈ ગયું છે. તો લેટ અસ ગો અહેડ. તો એની પછીનું આપણું સ્ટેપ છે VS કોડ ઇન્સ્ટોલેશન. તો VS કોડ ઓલરેડી મેં ઇન્સ્ટોલ કરી દીધું છે. VS કોડ વિશે તમે બધા ઓલરેડી જાણી રહ્યા છો. VS કોડ બધાને ક્લિયર છે ને? મને કોમેન્ટમાં જણાવો કે યસ આઈ હેવ યુઝ ધ VS કોડ, એવું લખીને મને જણાવો. કેટલા મેમ્બરે VS કોડ યુઝ કરેલું છે? VS કોડ ઇઝ બીટ એડવાન્સ એડિટર. જનરલી બેઝિક પ્રોગ્રામિંગ હશે તો હું નોટપેડ++ રિકમેન્ડ કરીશ, પણ જ્યારે એડવાન્સ પ્રોગ્રામિંગ હશે દેન આઈ વિલ રિકમેન્ડ ધ VS કોડ. યસ, હેપી એ યુઝ કરવું છે, રૂબી એ યુઝ કરવું છે. ફાઇન. બીજા બધા મેમ્બર્સ, કેટલા મેમ્બર છે Node.js? યસ, મીતે બી યુઝ કરેલું છે VS કોડ. મોસ્ટલી બધા મેમ્બરે પ્રોગ્રામિંગમાં હશો તો તમે VS કોડ તો યુઝ કરેલું જ હશે. યસ, કુશાએ બી યુઝ કર્યું છે. અરે કે જેટલા બી ઓનલાઈન પર તમે વિડીયો જોશો તો બધા જ VS કોડ ડેવલપર યુઝ કરી રહ્યા છે બેઝિકલી. તો VS કોડ ઓલરેડી મેં ઇન્સ્ટોલ કરી દીધું છે. VS કોડના ફાયદા એવા છે કે જેની અંદર તમને બહુ બધી પ્લગઇન્સ મળે છે અને તમારે બહુ બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજનું કોડ અહીંયાથી તમે ઇઝીલી કરી શકશો. ધેટ્સ વાય વી નીડ ટુ યુઝ ધ VS કોડ. હવે એની અંદર આપણે એક પ્રોગ્રામ લખવાનો છે. સો વી નીડ ટુ રાઇટ ડાઉન ધ પ્રોગ્રામ્સ. હવે અહીંયા આગળનો એક પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામનો સેમ્પલ કોડ મારી વેબસાઇટ ઉપર છે, મારા બ્લોગ ઉપર છે, adarshpatel.in માં. સો લેટ મી ગો ટુ ધ બ્લોગ. હું બ્લોગ ઉપર જતો રહું છું. આ મારો બ્લોગ છે બેઝિકલી adarshpatel.in. એની અંદર તમે જ્યારે બ્લોગ ઓપન કરશો સ્પેસિફિકલી, લેટ મી ઓપન ઇટ સો ધેટ યુ કેન અન્ડરસ્ટેન્ડ. આ મારો બ્લોગમાં તમારે જતા રહેવાનું છે બોટમ ઓફ ધ બ્લોગ. અહીંયા આગળ ટ્યુટોરિયલની લિંક છે બધી.
એ લિંકમાંથી તમારે ઓપન કરવાની છે Node.js ટ્યુટોરિયલ. આ Node.js ટ્યુટોરિયલ તમે ઓપન કરશો એટલે એમાં તમને અહીંયા આગળ ડે 1, ડે 2, ડે 3, ડે 4, ડે 5 આ રીતનો તમને આખો કોડ મળી જશે સેમ્પલ્સ. So we will start with the day 1 first. Day 1 થી આપણે સ્ટાર્ટ કરશું બેઝિકલી. So now let me open the day 1. અહીંથી મેં Node.js day 1 ઓપન કરેલું છે. અહીંયા આગળ થોડુંક ડિટેલિંગ આપેલું છે કે what is Node.js છે, ઇન્સ્ટોલેશનના સ્ટેપ્સ આપેલા છે that you already did. પછી અહીંયાથી કમાન્ડથી આપણે વેરીફાઈ કરીએ છીએ. Now we need to go for the one program. આપણે નોડ નો એક પ્રોગ્રામ લખવો છે અને પ્રોગ્રામને ચેક કરવો છે કે પર્ટિક્યુલરલી વર્કિંગ કરે છે કે નહીં. તો એના માટે તમારે શું શું કરવાનું છે સ્ટેપ્સ. તો હું તમને એકવાર સ્ટેપ્સ ફરીથી અહીંયા સમજાવી દઉં કે તમારે સ્ટેપ્સ શું ફોલો કરવાના છે. અહીંયાથી ક્લોઝ ફોલ્ડર કરું છું. તમે જ્યારે VS કોડ ઓપન કરો તો VS કોડમાં ડાયરેક્ટલી તમારે ફાઇલ ઓપન કરવાની નથી. ઓલવેઝ યુ નીડ ટુ ઓપન ધ ફોલ્ડર. સૌથી પહેલું તમારું કામ રહેશે ઓપન ફોલ્ડર. ઓપન ફોલ્ડરમાં મેં અહીંયા આગળ શું કર્યું છે તો કે ડી ડ્રાઈવની અંદર N1 કરીને ફોલ્ડર બનાવ્યું છે એને હું ઓપન કરું છું. So you need to open the N1 folder like this. તમારે N1 ફોલ્ડર હોય, N2 ફોલ્ડર હોય, કોઈ બી તમે ફોલ્ડર આપી શકો છો. હવે યાદ રાખજો બીજી વસ્તુ, તમે જ્યારે કોઈ બી ફોલ્ડરને અહીંયા ઓપન કરો તો ઈ ફોલ્ડરમાં ક્યારેય તે તમારે સ્પેસ નથી આપવાની, એટલે કે N-1 એવું નથી આપવાનું. N1 ડાયરેક્ટ લખવાનું છે અથવા N2 અથવા જે તમે નામ આપો, મને નામની સાથે કોઈ કન્સર્ન નથી, પણ સ્પેસ આપવાની નથી ફોલ્ડરના નામમાં કોઈ દિવસ. પ્રોગ્રામિંગ તમે જ્યારે બી કરો ત્યારે કોઈ બી ફોલ્ડરમાં કોઈ બી જગ્યાએ ફોલ્ડરના નામમાં સ્પેસ ન આવી જોઈએ, ફાઇલના નામમાં બી સ્પેસ ન આવી જોઈએ. યાદ રાખજો આ ખબર. હવે એની અંદર તમારે નવી ફાઇલ ક્રિએટ કરવાની છે તો અહીંયા આગળ તમારો ફાઇલ ક્રિએટનો આઇકોન છે. હું અહીંયા આગળ n2.js કરીને ફાઇલ બનાવું છું, કારણ કે N1 ઓલરેડી મેં બનાવી દીધી છે તો N2 કરીને બનાવું છું ફાઇલ. નાઉ આઈ વિલ ગો ટુ માય બ્લોગ. બ્લોગની અંદર તમે જો તો મને એક સેમ્પલ કોડ અહીંયા આગળ મેં તૈયાર આપેલો છે. સો લેટ મી કોપી ધેટ કોડ. હું કોડને કોપી કરું છું, VS કોડમાં આવી જાઉં છું, કોડને અહીંયા આગળ પેસ્ટ કરી રહ્યો છું, સેવ કરું છું. નાવ નીચે ટર્મિનલ છે. બાય ડિફોલ્ટ તમે જ્યારે ઓપન કરશો તો નીચેની કોઈ વિન્ડો હશે નહીં ટર્મિનલ. તો ટર્મિનલ વિન્ડો ઓપન કરવા માટે તમારે અહીંયા આગળ ટ્રિપલ ડોટમાં જવાનું છે, ટર્મિનલ મેનુમાં જવાનું છે. ટર્મિનલ મેનુમાં લખેલું છે ન્યૂ ટર્મિનલ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમે અહીંયા આગળ જોશો પર્ટિક્યુલર ન્યૂ ટર્મિનલમાં તો નીચેના ભાગમાં તમારી પાસે ટર્મિનલ આવી જશે. ટર્મિનલ ધેટ ઇઝ યોર કમાન્ડ પ્રોમ્પ્ટ, જેની અંદર તમે ડોઝના કમાન્ડ રન કરી શકો છો. એટલે કે તમારે નોડનો પ્રોગ્રામ રન કરવો હોય તો ડોઝમાંથી તમારે એનો કમાન્ડ રન કરવો પડશે. તો એના માટે તમારે ટર્મિનલ જોઈશે. હવે કમાન્ડ કયો રન કરવાનો છે ધેટ આઈ હેવ ઓલરેડી એક્સપ્લેન ઓવર હિયર. તમારે શું કરવાનું છે, ફોલ્ડરમાં જવાનું છે, પણ ફોલ્ડર ઓલરેડી ઓપન થઈ ગયું છે કારણ કે હું VS કોડ વાપરું છું. મારે અહીંયા કમાન્ડ લખવાનો છે node સ્પેસ n1.js. તો અહીંયા આગળ મારે node સ્પેસ n1.js ની બદલે n2.js લખીશ. શું કામ, તો કે મેં ફાઇલનું નામ n2 આપેલું છે તો અહીંયા લખીશ node n2.js અને હું અહીંયા એન્ટર કી આપું છું. હવે તમે જોઈ શકો છો કર્સર નેક્સ્ટ લાઇનમાં જતું રહ્યું છે અને બ્લિંકિંગ જસ્ટ કર્સર વેઇટિંગ કરી રહ્યું છે. ધેટ મીન્સ માય પ્રોગ્રામ ઇઝ રન સક્સેસફુલી. મારો પ્રોગ્રામ રન થઈ ગયો છે. હવે મારે એને ચેક કરવું હોય તો કેવી રીતે કરી શકાય, તો એના માટેનું આ URL છે localhost/8080. હું ઓપન કરું છું, તમે અહીંયા જોઈ શકો છો હેલો વર્લ્ડ મારો પ્રોગ્રામ રન થઈ ગયો છે. ધીસ ઇઝ લોકલહોસ્ટમાં 8080 પોર્ટ ઉપર, આને કહેવાય પોર્ટ. ઈ પોર્ટ ઉપર મારો પ્રોગ્રામ રન થઈ રહ્યો છે. હવે પોર્ટ કેવી રીતે અહીંયાથી આવે છે, તમે અહીંયા જોશો તો લિસનમાં પોર્ટ લખેલું છે કે 8080, એટલે મારો પ્રોગ્રામ 8080 ઉપર રન થાય છે. તમારે અહીંયા મેસેજ કોઈ બદલવો હોય તો બદલી શકો છો. માની લો કે હું અહીંયા આગળ મેસેજ બદલું છું, હેલો ફ્રોમ આદર્શ પટેલ. સેવ કરી દઉં છું. હવે મારે અહીંયા ટર્મિનેટ કરવું હોય તો Ctrl+C દબાવવાનું છે, એટલે એ મારો સર્વર ટર્મિનેટ થઈ જશે. ફરીથી કમાન્ડ આપું છું node સ્પેસ n2.js. મારે લાસ્ટ કમાન્ડ જે યુઝ કરેલો હોય એ કમાન્ડ ફરીથી રિપીટ કરવો હોય, મારે લખવો ન હોય તો કીબોર્ડ ઉપરથી કઈ કી પ્રેસ કરવાની, કોઈને ખ્યાલ છે? મેં અત્યારે એવું જ કર્યું છે, જો કે મેં લાસ્ટ કમાન્ડ જે છે એ લાસ્ટ કમાન્ડ મેં રિપીટ ન કરવો પડે, મારે લખવો ન પડે, એટલે મેં કોઈ કી પ્રેસ કરી તો ઓટોમેટિકલી મારો લાસ્ટ કમાન્ડ આવી ગયો છે. તો એની કઈ કી હોય, કોઈને યાદ છે કી? કે લાસ્ટ કમાન્ડ ઓટોમેટિકલી આવી જાય તો આપણે ટાઈપ ન કરવી પડે, તો બેનિફિટ આપણને મળી જાય. અપ કી, યસ પરફેક્ટલી. આપણી પાસે જે એરો કી આપવામાં આવેલી છે એમાં જે ઉપરની અપ એરો કી છે એ અપ એરો કી દબાવશું તો આપણો લાસ્ટ કમાન્ડ આવી જશે. હું અહીંયા એન્ટર આપું છું, યસ અપર કી ગેમિંગ વાળી, પરફેક્ટ છે, પરફેક્ટ.
સો નોડ ની અંદર n2.js ફરીથી કમાન્ડ રન થઈ ગયો છે, ફરીથી રન કરી દીધું છે. હું અહીંયા બ્રાઉઝરમાં જઈ અને રીલોડ કરું છું. તમે જોઈ શકો છો મેસેજ બદલાઈ ગયો છે, હેલો ફ્રોમ આદર્શ પટેલ. ધેટ મીન્સ માય પ્રોગ્રામ ઇઝ રનિંગ સક્સેસફુલી. સો ધીસ ઇઝ ધ Node.js હેલો વર્લ્ડ પ્રોગ્રામ, કે આ Node.js નો આપણે હેલો વર્લ્ડ પ્રોગ્રામ રન કર્યો. હવે આ પ્રોગ્રામને થોડો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. સમજવા માટે ટ્યુટોરિયલ આપણી પાસે અવેલેબલ છે અહીંયા આગળ W3 Schools નું. તો અહીંયા આગળ બધું સમજાવેલું છે કે Node.js is open source server environment. Node.js allows to run the JavaScript on the server. પછી એમણે બી આ સેમ્પલ કોડ આપેલો છે. આ સેમ્પલ કોડ એક્ઝેક્ટલી ધ સેમ છે. આ જ કોડ મેં રેફરન્સ માટે લીધેલો છે, મેં કોઈ મારો નવો કોડ લખેલો નથી. હવે આ કોડને સમજવું હોય તો અહીંયા આગળ એમણે બધું ડિટેલમાં સમજાવેલું છે. લેટ અસ ગો ટુ ધ નેક્સ્ટ. તમે આ વાંચી શકો છો કે ભાઈ કઈ કઈ જગ્યાએ યુટિલાઇઝ થાય છે. હું અત્યારે આ ડિટેલ્સમાં નથી જઈ રહ્યો. અત્યારના કેસમાં આ બધી ડિટેલ્સમાં હું અત્યારના કેસમાં નથી જઈ રહ્યો. હું નેક્સ્ટ પ્રેસ કરું છું. તમે થોડું વાંચી લેજો. આ વસ્તુ તમારે જરૂરી છે. બેઝિકલી આઈ એમ ગોઈંગ ટુ એક્સપ્લેન ધ કોડ. મારે આ કોડ એક્સપ્લેન કરવો છે એટલે હું અંદર ડાયરેક્ટલી ફોકસિંગ કરી રહ્યો છું કોડ ઉપર. તો અહીંયા આગળ સૌથી પહેલા રાઈટ હેડ ની અંદર લખ્યું છે 200 એ તમારો સ્ટેટસ કોડ છે. હવે HTML જ્યારે તમે ભણ્યા હશો ત્યારે HTML ની અંદર સ્ટેટસ કોડ આવેલા હતા. અલગ અલગ પ્રકારના સ્ટેટસ કોડ આવે છે, બરોબર છે. ફોર એક્ઝામ્પલ એમાં એક લેયર્સ છે આપણી પાસે. યસ, જો આ એક સ્ટેટસ કોડ નું છે. એટલે જ્યારે તમને HTML ભણાવવામાં આવેલું હતું ત્યારે તમને આવું કહેવામાં આવ્યું હતું કે 1xx વાળા ઇન્ફોર્મેશન છે, 2xx વાળા સક્સેસ છે, 3xx રીડાયરેક્શન, 4xx ક્લાયન્ટ એરર, 5xx સર્વર એરર. તો આમાં 2xx જે છે એટલે કે આપણે અહીંયા આગળ કોડ જે વાપરી રહ્યા છે ધેટ ઇઝ એ 200 એટલે કે સક્સેસ આવ્યા છે. એટલે કે જ્યારે રન થશે ત્યારે સક્સેસ નો કોડ આવશે અને કન્ટેન્ટ ટાઈપ તમારી ટેક્સ્ટ અથવા HTML તમે આપી રહ્યા છો. એટલે કે તમારે બ્રાઉઝરમાં રન કરવાનું છે એના માટે થઈ અને આપણે ટેક્સ્ટ અથવા HTML અહીંયા આગળ આવશે સ્પેસિફિકલી. અને આપણે RES ની અંદર એન્ડમાં આપણે લખીએ છીએ હેલો વર્લ્ડ. હવે RES છે શું? તો કે અહીંયા રિક્વેસ્ટ અને રિસ્પોન્સ બે પ્રકારના ઓબ્જેક્ટ આવે છે. થોડુંક આપણે યાદ કરીએ તો બેઝિકલી જ્યારે તમે PHP ની આપણે વાત કરીએ તો PHP માં આપણે ગેટ અને પોસ્ટ મેથડ વાપરતા હતા અને એક પેજમાંથી બીજા પેજ ઉપર ડેટા લઈ જતા હતા. તો સમથિંગ લાઈક ધીસ એની જેવું જ અહીંયા આગળ છે. અહીંયા રિક્વેસ્ટ અને રિસ્પોન્સ બે આવે છે. તો એકથી ડેટા આઉટપુટમાં જશે અને એકથી ડેટા આપણે રિટ્રાઈવ કરી શકશું. આપણે ધીમે ધીમે આગળ જોઈશું એટલે આપણને કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. પણ સમથિંગ આ જ વસ્તુ છે જે તમે લોગિન નું પેજ બનાવ્યું હતું, લોગિન અને લોગિન 2, રજીસ્ટ્રેશન અને રજીસ્ટ્રેશન 2 પેજ બનાવ્યું હતું. સમથિંગ લાઈક ધીસ એકમાંથી ડેટા આવતો હતો અને એકમાં ડેટા જતો હતો, બરોબર. એવી જ રીતે અહીંયા આગળ બે પેરામીટર આપણને આપવામાં આવેલા છે અને લિસન ની અંદર પોર્ટ નંબર આપણે સ્પેસિફાઈ કર્યો છે એટલે કે ઈ પોર્ટ ઉપર આપણું પ્રોગ્રામિંગ થઈ રહ્યું છે સ્પેસિફિકલી. તો Node.js નો ફર્સ્ટ પ્રોગ્રામ ધેટ ઇઝ કોલ્ડ એઝ અ હેલો વર્લ્ડ પ્રોગ્રામ. દરેકને હેલો વર્લ્ડ પ્રોગ્રામ ક્લિયર થઈ ગયો? Node.js હેલો વર્લ્ડ પ્રોગ્રામ ક્લિયર કે કેવી રીતે તમે એને રન કરી શકશો? કોન્સેપ્ટ બી સમજાઈ ગયો કે આની અંદર કોડમાં આપણે જે લખેલું છે એ શું કામ લખેલું છે અને જે પહેલી લાઈન લખેલી છે. યસ, ઈ ક્વેશ્ચન આવ્યો છે કે પહેલી લાઈન શું છે? તો કે ભાઈ આપણી ઇમ્પોર્ટ છે. વેરિયેબલ HTTP is equal to require HTTP. HTTP જે છે એ સ્પેસિફિકલી શું છે? મારું મોડ્યુલ છે. તમારે મોડ્યુલ વિશે જાણવું હોય તો અહીંયા ટ્યુટોરિયલમાં એમણે એક્સપ્લેન કરેલું છે. ઇફ યુ ગો ટુ ધ ટ્યુટોરિયલ, અહીંયા આગળ મોડ્યુલ્સમાં એમણે બધા અલગ અલગ મોડ્યુલ સમજાવેલા છે. સો ધીસ આર ધ મોડ્યુલ્સ. એમણે આ બધા જ સમજાવેલા છે અહીંયા આગળ કે HTTP જે છે એ મોડ્યુલ છે, સિસ્ટમનું મોડ્યુલ છે જે આપણે યુઝ કરી રહ્યા છે. કોન્સેપ્ટ ક્લિયર છે? તો આપણે આગળ વધીએ થોડું. લેટ અસ ગો ટુ ડે 2. આપણે ડે 2 ઉપર આગળ વધીએ. હું બાય પ્રોગ્રામિંગ સમજાવી રહ્યો છું. બધા કોન્સેપ્ટના થિયરિટિકલ ડિસ્કશન હું અત્યારે નથી કરી રહ્યો. થિયરિટિકલ તમે W3 Schools માંથી વાંચશો તો તમને ક્લિયર થઈ જશે. હવે અહીંયાથી તમે જુઓ તો સેકન્ડ અહીંયા આગળ એક્ઝામ્પલ આપેલું છે ધેટ ઇઝ ઓફ ધ FS, એટલે આ બીજું મોડ્યુલ આવ્યું. હવે FS ની અંદર શું છે તો કે ધેટ ઇઝ અ ફાઇલ સિસ્ટમનું મોડ્યુલ છે. તો હું આ પ્રોગ્રામને કોપી કરું છું. હું અહીંયા આગળ નવી ફાઇલ બનાવું છું, ન્યૂ ફાઇલ n3.js અહીંયા પેસ્ટ કરી. તો મારે ડેમો ફાઇલ બનાવવી પડશે તો અહીંયાથી નવી ફાઇલ બનાવું છું, ડેમો ફાઇલ.txt. હેલો હાઉ આર યુ. હવે આવું કંઈક સેમ્પલ લખી નાખું છું, સેવ કરી દઉં છું. n3.js અહીંયા console.log ની અંદર તમારે એને ડિસ્પ્લે કરાવડાવેલું છે, બરોબર છે. હું અહીંયાથી નીચે ટર્મિનેટ કરી દઉં છું કમાન્ડ.
node n3.js લખું છું અને તમે અહીંયા જોઈ શકો છો મને આઉટપુટ મારા ટર્મિનલ ઉપર મળી ગયું છે, એટલે કે ફાઇલ રીડિંગ થઈ ગઈ મારી. સો બાય યુઝિંગ node.js you can read the file also. તમે ફાઇલને રીડ બી કરી શકો છો. એટલે કે લોકલ લેવલનું પ્રોગ્રામિંગ તમારે કરવું હોય કોમ્પ્યુટર લેવલનું તો તમે કરી શકશો. તો ફાઇલ સિસ્ટમ વાળો પ્રોગ્રામ ક્લિયર બધાને કે ફાઇલ કેવી રીતે રીડ થાય છે કોમેન્ટમાં જણાવી દો. તો આઈ એમ ગોઈંગ અહેડ, નેક્સ્ટમાં જાઉં છું. આ HTTP આપણે ઓલરેડી ડિસ્કસ કર્યું છે. પછી આપણે એક OS નો પ્રોગ્રામ જોઈએ કે OS ની અંદરના પેરામીટર આપણે જાણવા હોય. તો આઈ એમ રનિંગ વિથ n4.js. સેવ કરી દઉં છું અહીંયા આગળ. અહીંયા રન કરું છું n4.js. એમાં તમે જોઈ શકો છો મારું પ્લેટફોર્મ હું વાપરી રહ્યો છું Win32, આર્કિટેક્ચર વાપરી રહ્યો છું x64. એટલે કે મારું ઓપરેટિંગ સિસ્ટમનું કયું પ્લેટફોર્મ છે અને ઓપરેટિંગ સિસ્ટમનું આર્કિટેક્ચર કયું છે એ મને બતાવે છે. ચલો સ્નેહાને ક્લિયર થઈ ગયું છે. બાકી બધા મેમ્બર્સ બી કોમેન્ટમાં જણાવી દો. તો ઓપરેટિંગ સિસ્ટમનો બેઝિક તમારે જો ફંડામેન્ટલ જોયું, જો એના પેરામીટર જોતા હોય તો આ તમે લાઇબ્રેરીને યુઝ કરી શકો છો. હવે બીજા તમારે આવા 1000 પ્લસ નોડના મોડ્યુલ અવેલેબલ છે. તમારે મોડ્યુલ જોવા હોય તો તમારી પાસે આ વેબસાઇટ છે npmjs.com. આની મદદથી તમે અહીંયા આગળથી સર્ચ કરી શકો છો. અહીંયા તમે એમ કહો મને રીડ ફાઇલ, એન્ટર આપશો એટલે તમને અહીંયા આગળથી મળી જશે. જો હવે અહીંયા આગળથી રીડ જેસન. હવે તમે એમ કહો મારે જેસનને રીડ કરવું છે. સો જેસન રીડ કરવા માટેનો સેમ્પલ અહીંયા આગળ અવેલેબલ છે. જો અહીંયા કમાન્ડ બતાવે છે, કમાન્ડની મદદથી રીડ જેસનને એડ કરી શકો છો. આ તમને સેમ્પલ કોડ મળી ગયો. જો so you can read the json file. આ પર્ટિક્યુલર લાઇબ્રેરીના વીકલી ડાઉનલોડ કેટલા છે એ તમને રાઈટ હેન્ડ સાઈડમાં બતાવે છે. તો તમે અહીંયા આગળથી કઈ બી વસ્તુ કહેશો તો અહીંયા તમને બધું જ મળી જશે. તમે એમ કે મારે URL ને કોલ કરવું છે, કોલ URL, તો અહીંયાથી કોલ URL જો અહીંયા તમને મળી ગયું કે URL પાર્સિંગ. તમારે પાર્સિંગ કરવું છે તો કરી શકાય. ફાસ્ટ URL પાર્સર તમે જશો તો જો અહીંયાથી URL પાર્સર આવ્યું ફાસ્ટ. તમને આમાં સેમ્પલ કોડ બી આપી દેશે. જો આ બધા સેમ્પલ કોડ અહીંયા આગળ આપે છે. તમારે બસ આ સેમ્પલ કોડને યુટિલાઇઝ કરવાના છે. એટલે તમારે આ npmjs.com વેબસાઇટ જે છે જેની મદદથી અલગ અલગ પ્રકારના નોડના જે રેડીમેડ મોડ્યુલ છે એને તમારે યુઝ કરવાના છે. અને અહીંયા તમને કમ્પ્લીટલી એક્સપ્લેનેશન સાથે બધું જ કોડ મળી જશે. એટલે તમારા માઇન્ડમાં જે કંઈ બી વિચાર ચાલી રહ્યો કે મારે આવું કરવું છે, આવું કરવું છે, તમારે આ વેબસાઇટમાં આવવાનું, અહીંયા સર્ચ કરવાનું. તમને અહીંયાથી બધા જ પ્રકારના રેડીમેડ સેમ્પલ કોડ મળી જશે. So 1000 plus JS modules are readily available. So you can explore it out. તો તમે એના અલગ અલગ 10 પ્રોગ્રામ અલગ અલગ ટ્રાય કરી અને મને WhatsApp ઉપર સ્ક્રીનશોટ્સ મોકલી દેજો. અધરવાઇઝ તમે સ્ક્રીનશોટ ની લિંક બનાવી અને મને કોમેન્ટમાં YouTube ઉપર બી જણાવી શકો છો. તો ધીસ ઇઝ અ ડે 2. પછી ડે 3 ઉપર જઈએ છીએ આપણે. ડે 2 ક્લિયર થઈ ગયું છે બધાને? તો મને કોમેન્ટમાં જણાવી દો કે ડે 2 ક્લિયર. ડે 2 ક્લિયર થઈ ગયું હોય તો આપણે ડે 3 ઉપર આગળ વધીએ. ઓનલાઈનમાં ઘણા બધા મેમ્બર કનેક્ટ થયા છો. બધા મેમ્બર મને કોમેન્ટમાં જણાવી દો કે ડે 2 ક્લિયર. ચલો કુસાને ક્લિયર થઈ ગયું છે. બધા મેમ્બર એકવાર કોમેન્ટમાં જણાવી દો. npm ના બધા જ પ્રોગ્રામિંગના કોડ મળી જશે. હા, તમને બધા જ મળી જશે. npm js વેબસાઇટમાં તમને બધું જ તૈયાર મળી જશે. હેપી ને ક્લિયર છે? ક્રિસ ને ક્લિયર છે? રવિ ને બી ક્લિયર છે ડે 2? બીજા બધા મેમ્બર ફટાફટ જણાવી દો. બહુ બધા મેમ્બર ઓનલાઈનમાં કનેક્ટેડ છો. સોની, હર્ષ ને ક્લિયર છે. રૂબી ક્લિયર, ફાઇન. સતીશ ક્લિયર, ડન. ભવ્યા ક્લિયર, ફાઇન. તો બધા મેમ્બરને ડે 2 ક્લિયર થઈ ગયો છે. નાઉ લેટ અસ ગો ટુ ધ ડે 3. ડે 3 માં જઈએ. હવે ડે 3 ઉપર મારો થોડો ફોકસ શું છે તો કે આપણે થોડું સ્ટ્રક્ચર જોઈએ પ્રોગ્રામિંગનું કે ભાઈ પ્રોગ્રામિંગની અંદર કઈ કઈ વસ્તુ છે. ચલો નિધિને ક્લિયર છે, ધ્રુવીને ક્લિયર છે. તો કે માની લો કે તમે એમ કે મારે ફંક્શન જેવું કંઈ ક્રિએટ કરવું હોય તો આવી રીતે તમે ફંક્શન ક્રિએટ કરી શકો છો. તો લેટ અસ ક્રિએટ અનધર ફાઇલ, અનધર પ્રોગ્રામ. n5.js સેવ કરું છું, અહીંયાથી રન કરું છું. n5.js તમે જોઈ શકો છો આઉટપુટ મને 30 મળી ગયું છે. એટલે કે તમે એમ કહો કે મારે ફંક્શન ક્રિએટ નોડમાં કેવી રીતે કરવું હોય તો તમે આવી રીતે ક્રિએટ કરી શકો છો ફંક્શન. console.log ની મદદથી તમારી સ્ક્રીન ઉપર ડિસ્પ્લે આવી જશે.
ભવિષ્યમાં તમારે વેબસાઇટમાં લઈ જવો હોય ડેટા તો લઈ જઈ શકો છો, આ ડેટાને ફાઇલમાં સ્ટોર કરવો હોય તો કરી શકો છો, તમે બધા જ પ્રકારનું પ્રોગ્રામિંગ કરી શકો છો. તો ધીસ ઇઝ અ ફંક્શન ક્રિએશન એન્ડ ફંક્શન કોલિંગ. લેટ અસ ગો અહેડ. પછી તમને છે ને આ રીતનું બી અહીંયા આગળથી સેપરેટ તમે મોડ્યુલ્સ લખી શકો છો, જેને શોર્ટ હેન્ડમાં કહેવામાં આવે છે બેઝિકલી. તો સેમ વસ્તુ છે, એક્સપોર્ટ ડોટ સમ ઇઝ ઇક્વલ ટુ નંબર 1 કોમા નંબર 2. આ આઉટપુટ સેમ છે તમારા માટે જે તમને મળે છે, બરોબર છે. આની તમે માયલિબ કરીને એક જેએસ બનાવી શકો છો અને એને તમે ઇમ્પોર્ટ કરી શકો છો. સો નાઉ લેટ અસ ક્રિએટ અ લાઇબ્રેરી ફાઇલ. હું અહીંયાથી એક લાઇબ્રેરી ફાઇલ બનાવું છું. મારી લાઇબ્રેરી ફાઇલનું નામ આપું છું mylib.js, જેની અંદર હું કોડ લખું છું. આ કોડનો મતલબ શું છે, જે તમે ફંક્શન લખેલું છે એ જ ફંક્શન છે, પણ આ શોર્ટ હેન્ડ ફંક્શન લખેલું છે કે જેથી કરીને એક જ લાઈનમાં કામ પતી જાય. પછી હું અહીંયા આગળ એક બીજી ફાઇલ બનાવું છું. મેં અત્યારે n5 સુધી બનાવી છે, તો n6 બનાવું છું, n6.js. એની અંદર મેં શું કર્યું, મારી લાઇબ્રેરીને મેં ઇન્ક્લુડ કરી અને મારું સમ ફંક્શન અહીંયાથી કોલ કરું છું. હવે અહીંયા હું n6 ફાઇલને રન કરું છું. લેટ અસ સી ધ આઉટપુટ. તમે જોઈ શકો છો આઉટપુટ મળી ગયું છે. એટલે તમે એમ કહો કે મારે લાઇબ્રેરી બનાવી છે Node.js માં, તો આવી રીતે લાઇબ્રેરી બનાવી શકશો. તો આ mylib જે છે એ મારી લાઇબ્રેરી છે. આની અંદર તમે 1 2 3 4 5 જેટલા બી ફંક્શન બનાવો એટલા બનાવી શકો છો. ફંક્શનની આગળ તમારે એક્સપોર્ટ લખવું પડશે તો એ ફંક્શન બહારથી એક્સેસ થશે બેઝિકલી. તો લાઇબ્રેરી ક્રિએશન ક્લિયર થાય છે બધાને કે કેવી રીતે લાઇબ્રેરી ક્રિએટ કરી શકાય છે? કોમેન્ટમાં મને જણાવી દો. પછી તમે ઇફ કન્ડિશન વાપરવા માંગતા હો કે ભાઈ મારે ઇફ વાપરવું છે, સો ધીસ ઇઝ ધ ઇફ સેમ્પલ કોડ. લેટ અસ ક્રિએટ અ ન્યૂ ફાઇલ n7.js. હું અહીંયાથી n7 ફાઇલને રન કરું છું. તમે જોઈ શકો છો 0 આઉટપુટ આવે છે. તો આ મેં કન્ડિશન મૂકેલી છે. ચલો મિતને ક્લિયર થઈ ગયું છે. બીજા બધા મેમ્બર્સ કોમેન્ટમાં મને જણાવી દો. તો ઇફ કન્ડિશન કેવી રીતે Node.js માં યુઝ કરી શકાય છે, ધીસ ઇઝ ધ એક્ઝામ્પલ. લેટ અસ ગો અહેડ. નેક્સ્ટ. હવે તમે એમ કહો મારે લૂપ વાપરવી છે, સો લેટ અસ ટ્રાય આઉટ ધ લૂપ પ્રોગ્રામ ઓલસો. n8.js સેવ કરી દઉં છું. હું અહીંયા આગળ ફાઇલ રન કરું છું n8. તમે જોઈ શકો છો 1 થી લઈને 9 નંબર સુધી મારી પાસે આવી ગયા છે. તો મારી લૂપ બી રન થઈ ગઈ છે. તો આ બધા કોડ તમે રન કરી શકો છો. આ બધા જાવાસ્ક્રિપ્ટના કોડ છે. જાવાસ્ક્રિપ્ટનો ટ્યુટોરિયલ ઉપરથી તમે જે કંઈ બી લર્નિંગ કરો છો બધું જ અહીંયા આગળ ચાલશે. 90% વસ્તુ ચાલશે, 5-10% થોડા વેરિએશન રહેશે, બીકોઝ યુ આર યુઝિંગ ધ Node.js. તમે Node.js વાપરી રહ્યા છો, બરોબર? એટલે થોડુંક ડિસ્ટિંગ્વિશ થશે. તો ફોર લૂપ ક્લિયર બધાને? ઇફ કન્ડિશન ક્લિયર? કોમેન્ટમાં મને જણાવી દો કે ઇફ ક્લિયર, ફોર લૂપ ક્લિયર. સો ધીસ ઇઝ ધ ડે 3. ડે 3 બધા મેમ્બરને ક્લિયર થઈ ગયું છે? મને કોમેન્ટમાં જણાવી દો એકવાર કે ડે 3 ક્લિયર. સો આઈ કેન ગો અહેડ વિથ ધ ડે 4. તો પછી હું ડે 4 માં આગળ જઈ શકું છું. હાઉ ટુ ઓપન યોર વેબસાઇટ ફ્રોમ ડે 1 ડે 2. યોર વેબસાઇટ પબ્લિશ ઓર નોટ? યસ, આ મારી વેબસાઇટ જે છે એ adarshpatel.in જે છે એ લાઈવ છે. જો હું બતાવી દઉં ફરીથી, adarshpatel.in કરીને મારો બ્લોગ છે. આ બ્લોગમાં તમે આવશો, બ્લોગમાં તમારે જતા રહેવાનું છે અહીંયાથી ફૂટરમાં Node.js ટ્યુટોરિયલમાં જવાનું છે. અહીંયા બધી જ વસ્તુ છે. અહીંયા ડાયરેક્ટલી કોડ બધા જ આપેલા છે. ડે 1 ડે 2 ડે 3 બધા જ કોડ આપેલા છે. ધેટ યુ કોડ અહીંયાથી તમે ડાયરેક્ટલી કોપી પેસ્ટ કરી શકશો, કોડને તમે યુઝ કરી શકશો. સો નાઉ નેક્સ્ટ વન ઇઝ અ ડે 4. હવે ડે 4 જે છે ધેટ ઇઝ રિલેટેડ વિથ Express.js, બરોબર છે? એ Express.js માટે છે. લેટ અસ ઓપન ધ ડે 4. ડે 4 માં આપણે Express.js યુઝ કરવાનું છે અને Express.js ની મદદથી આપણે એડવાન્સ પ્રોગ્રામિંગ કરી શકશું. સો Express.js જે છે એ લાઇબ્રેરીને આપણે ઇન્સ્ટોલ કરવી પડશે. તો એના માટેનો કમાન્ડ છે npm iexpress. તો હું કમાન્ડને કોપી કરું છું. હું અહીંયા આગળ મારા ટર્મિનલમાં આવી જાઉં છું. અહીંયા કમાન્ડને રન કરું છું. npm iexpress, એન્ટર કી મેં પ્રેસ કરી છે. નાઉ Express લાઇબ્રેરી વિલ બી એડેડ ટુ માય ફોલ્ડર. મારા ફોલ્ડરની અંદર Express કરીને જે લાઇબ્રેરી છે એ ઓટોમેટિકલી એડ થઈ જશે. હવે એડ થશે એ તમને ખબર કેવી રીતે પડશે? તો તમે અહીંયા જોઈ શકો છો નોડ મોડ્યુલ કરીને એક ફોલ્ડર આવી ગયું જે પહેલા નહોતું, અને એની અંદર તમે જુઓ તો ઘણા બધા ફોલ્ડર બીજા બધા આવી ગયા. આ ફોલ્ડર મેં ક્રિએટ નથી કરેલા, પણ npm iexpress કમાન્ડ જ્યારે મેં રન કર્યો તો ઓટોમેટિકલી આ બધા ફોલ્ડર આવી ગયા છે. પ્લસ તમે અહીંયા નીચે જુઓ તો પેકેજ લોક જેસન આવી ગયું છે અને પેકેજ જેસન આવી ગયું છે. તો આ બી બંને ફાઇલ નવી ક્રિએટ થઈ ગઈ છે. So by using this way, you can add the Express.js library
ટુ યોર પ્રોજેક્ટ. તમારા ફોલ્ડરની અંદર એટલા માટે નોડનું પ્રોગ્રામિંગ કમ્પલસરી ફોલ્ડરની અંદર જ કરવું પડશે, તો જ આ બધું ફોલ્ડર સ્ટ્રક્ચરમાં સેવ થશે. તમે ડાયરેક્ટ ફાઇલ ઓપન કરશો તો તમારું ફોલ્ડર સ્ટ્રક્ચર વિખાઈ જશે, તો તમે નોડના પ્રોગ્રામ રન નહીં કરી શકો. એટલે નોડ માટે કમ્પલસરી તમારે ફાઇલ ફોલ્ડર ઓપન કરવાનું છે અને બધું ફોલ્ડરની અંદર જ કામ કરવાનું છે. હવે એની પછી આપણો પ્રોગ્રામ મળશે આપણને. જો એક્સપ્રેસ.js નો પ્રોગ્રામ છે, લેટ અસ કોપી ધેટ એક્સપ્રેસ.js પ્રોગ્રામ. હવે અહીંયાથી n9 કરીને હું ફાઇલ બનાવું છું, n9.js હું પેસ્ટ કરી દઉં છું. હવે તમે અહીંયા જુઓ તો સૌથી પહેલો આપણે પ્રોગ્રામ હતું, એ પ્રોગ્રામમાં તમે યાદ કરો વેરની અંદર આપણે http મોડ્યુલ વાપરતા હતા, કે આપણે http કરી અને સિસ્ટમનું ઇનબિલ્ટ મોડ્યુલ હતું એ આપણે વાપરતા હતા. અને n9 માં હું એક્સપ્રેસ.js વાપરું છું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં કયું મોડ્યુલ વાપર્યું છે, મને કોઈ કોમેન્ટમાં જણાવશે. પહેલી લાઈન છે મારી, એમાં મેં કયું મોડ્યુલ વાપરેલું છે, કોઈ મને જણાવી શકશે કે મેં કયું મોડ્યુલ વાપર્યું છે? લાઈન નંબર 1, વેરિયેબલ એક્સપ્રેસ ઇઝ ઇક્વલ ટુ રિક્વાયર. એની અંદર મેં શું લખેલું છે, મને કોઈ કહી શકશે? એટલે હું આ લાઇબ્રેરી વાપરી રહ્યો છું સમજો, અને એ લાઇબ્રેરીને મેં ઇન્સ્ટોલ કરી દીધી છે npm કમાન્ડથી, npm i express. તો મારી લાઇબ્રેરી ઇન્સ્ટોલ થઈ ગઈ છે. ઈ express.js છે મારું. યસ, એક્સપ્રેસ મોડ્યુલ વાપરી રહ્યો છું. બીજા બધા મેમ્બરને ક્લિયર થાય છે કે કયું મોડ્યુલ વાપર્યું છે મેં? એટલીસ્ટ એક્સપ્રેસ લખીને મને કોમેન્ટમાં જણાવી દો. આ એક્સપ્રેસ વર્ડ યાદ રાખવાનો છે. તારે તમારે એક્સપ્રેસ.js વાપરવું હોય તો એક્સપ્રેસ એ આપણું મોડ્યુલ છે. કોની અંદરનું? નોડની અંદરનું. આવી રીતના ઘણા બધા મોડ્યુલ્સ તમને છે. બધા મોડ્યુલ્સને તમારે જોવા હોય તો કઈ વેબસાઇટનું મેં યુઆરએલ હમણાં તમને સમજાવ્યું હતું કે જેની અંદરથી તમને બધા મોડ્યુલ મળી જશે? કઈ હતી વેબસાઇટ? કોમેન્ટમાં મને જણાવો ફટાફટ કે જે વેબસાઇટની અંદરથી તમને બધા જ નોડના મોડ્યુલ મળી જશે. વેબસાઇટનું નામ શું હતું? ઝડપથી મને જણાવો કોમેન્ટમાં. યસ, npm.js. પરફેક્ટ. એક જ મેમ્બરને ખબર છે, બાકી બધા મેમ્બર સુઈ ગયા છે કે શું? ચા પીધી છે કે નહીં સવારે બધાએ? જાગો છો ને બધા? તમે જાગી રહ્યા હો તો મને જણાવો કે અમે જાગી રહ્યા છીએ. એટલીસ્ટ ઇમોજીથી જણાવો, મને ખબર પડે ને કે તમે બધા સુઈ જશો તો હું સુઈ જઈશ અહીંયા. તમે બધા રિસ્પોન્સ આપશો તો જ હું જાગતો રહીશ, નહીતર હું બી સુઈ જઈશ. ચલો, મેં કુસા રિપ્લાય આવ્યો છે. ફાઇન, ડન. જાગતે રહો. બરોબર છે? યસ. ચલો, હેપી બી ક્લિયર. ફાઇન. તો આપણે વાત કરી રહ્યા છીએ એક્સપ્રેસ.js. ચલો, નિધિ, હર્ષ, ડન. બસ, તો આવા મેસેજ મોકલતા રહ્યો. યસ, ઇમોજી બી મોકલતા રહ્યો, તો આપણે જાગતા રહીએ ટૂંકમાં. તમે બી જાગતા રહ્યો, હું બી જાગતો રહું, નહીતર હું સુઈ જઈશ અહીંયા આગળ. ચલો, હવે આપણે થોડું એક્સપ્રેસ.js વિશે વાત કરીએ. તો લાઈન નંબર 1 જે છે એમાંથી મેં એક્સપ્રેસ.js ને ઇન્ક્લુડ કર્યું છે. પછી લાઈન નંબર 2 મેં જે એમાં મેં એક્સપ્રેસનો ઓબ્જેક્ટ બનાવેલો છે. ધીસ ઇઝ ઓબ્જેક્ટ. પછી મેં એપીપી ઓબ્જેક્ટની અંદર ગેટ કરીને મેથડ આપી છે અને સ્લેશ આપ્યું છે. સ્લેશ એટલે મારું હોમ પેજ છે. હોમ પેજની અંદર res.send એની અંદર હું હેલો વર્લ્ડ જે છે એ સ્પેસિફિકલી ટાઈપ કરી રહ્યો છું, એટલે કે મારી સ્ક્રીન ઉપર હેલો વર્લ્ડ આવવું જોઈએ. તો તમે હવે પ્રોગ્રામ નંબર 1 ની યારે કમ્પેર કરો તો પ્રોગ્રામ નંબર 1 માં આવો જ કોઈ કોડ હતો, થોડો કોડ અલગ હતો, બટ ધેટ વોઝ એ Node.js. Node.js ની અંદર http મોડ્યુલ હતું. આ એક્સપ્રેસ ની અંદરથી આપણે સ્લેશ ની મદદથી રન કરી રહ્યા છે બેઝિકલી. બરોબર છે? તો અહીંયાથી હવે જ્યારે હું આને રન કરીશ પ્રોગ્રામને, ત્યારે સેમ પોર્ટ નંબર હું 8080 જ વાપરી રહ્યો છું. એમાં મને હેલો વર્લ્ડ મળશે, પણ ધેટ ઇઝ યુઝિંગ એક્સપ્રેસ.js. સો નાઉ લેટ મી રન ધ પ્રોગ્રામ. હું પ્રોગ્રામ રન કરું છું. n9 કરીને મારો પ્રોગ્રામ છે. હવે હું બ્રાઉઝરમાં જાઉં છું. બ્રાઉઝરમાં લોકલહોસ્ટ અને અહીંયા આગળ 8080 લખું છું. હવે તમે અહીંયા જોવો છો હેલો વર્લ્ડ આવી ગયું છે, પણ આ એક્સપ્રેસ.js ની મદદથી આવેલું છે. પ્રીવિયસલી જે આવેલું હતું ધેટ વોઝ યુઝિંગ સ્પેસિફિકલી Node.js ની મદદ. Node.js નો http મોડ્યુલ નું આવ્યું હતું અને આ એક્સપ્રેસ.js થી આવ્યું હતું. તો એક્સપ્રેસ.js નો હેલો વર્લ્ડ પ્રોગ્રામ બધાને ક્લિયર થઈ ગયો? કોમેન્ટમાં જણાવો.
Express.js નો હેલો વર્લ્ડ ક્લિયર થઈ ગયો છે, સરસ, ચલો ગ્રેટ. So now let us go ahead. તો તમે Express.js આ રીતે તમે રન કરી શકો છો. હવે બીજો એક પ્રોગ્રામ છે મારી પાસે Express.js, so let us run that program also. હું પહેલા તો આને ટર્મિનેટ કરી દઉં છું. ટર્મિનેટ કરવો હોય મારે ટર્મિનલમાંથી લાસ્ટ કમાન્ડને, તો એના માટેની શોર્ટકટ કી શું છે મને કોમેન્ટમાં જણાવો. મારે પ્રોગ્રામને જે નીચે કમાન્ડ રન થઈ રહ્યો છે node n9.js, એને મારે ટર્મિનેટ કરવો હોય તો એની શોર્ટકટ કી શું છે? હું શોર્ટકટ કી બોલ્યો તો શોર્ટકટ કી શું છે મારે ટર્મિનેટ કરવું હોય તો એના માટે? મારે node સ્પેસ n9.js કમાન્ડ રન કર્યો છે. યસ, Ctrl+C, પરફેક્ટ છે. Ctrl+C આપશો એટલે ટર્મિનેટ થઈ જશે. હવે હું અહીંયા આગળ નવી ફાઇલ ક્રિએટ કરું છું n10.js. એની અંદર હું કોડને પેસ્ટ કરું છું. જે કોડ મેં કોપી કર્યો છે મારા બ્લોગ ઉપરથી, આ બ્લોગ ઉપરથી કોડને કોપી કર્યો છે. હું ફાઇલને સેવ કરું છું n10 ને. હું node n10.js કરીને રન કરું છું. હવે હું બ્રાઉઝરમાં જાઉં છું, બ્રાઉઝરમાં રીલોડ કરું છું. તમે જોઈ શકો છો અહીંયા આગળ મારી પાસે કમ્પ્લીટલી ન્યૂ કોડ આવી ગયો છે. વેલકમ ટુ માય વેબસાઇટ લખેલું આવ્યું છે. અહીંયા હોમ લખેલું છે, હોમ ઉપર લિંક કરેલી છે. હું અબાઉટ ઉપર ક્લિક કરું છું, તમે જોઈ શકો છો અબાઉટ અસ નું મારું પેજ આવે છે. હું કોન્ટેક્ટ ઉપર ક્લિક કરું છું, તમે જોઈ શકો છો કોન્ટેક્ટ અસ નું મારું પેજ આવે છે. ધેટ મીન્સ મારા 3 પેજની વેબસાઇટ અહીંયા આગળથી બની ગઈ. હવે મેં પેજ ક્યાં બનાવ્યા? આપણે કોડમાં જઈએ, ચલો કોડમાં આપણે ડિસ્કસ કરીએ. તો તમે જોઈ શકો છો અહીંયા મેં પેજ કેવી રીતે બનાવેલા છે. તો કે સ્લેશ કરેલું છે, ધેટ ઇઝ માય હોમ પેજ. પછી સ્લેશ પછી અબાઉટ લખ્યું છે, એ મારું અબાઉટ પેજ છે. સ્લેશ કર્યા પછી કોન્ટેક્ટ લખ્યું છે, એ મારું કોન્ટેક્ટ પેજ છે. એટલે હવે તમે અહીંયા જો બ્રાઉઝરમાં જુઓ તો મારું કોન્ટેક્ટ છે, તો તમે યુઆરએલ ચેક કરો તો અહીંયા સ્લેશ કોન્ટેક્ટ આવ્યું છે. અહીંયા આગળ એક્સટેન્શનની જરૂરિયાત નથી. જ્યારે આપણે પીએચપીમાં પ્રોગ્રામિંગ કરીએ છીએ ત્યારે એચટીએમ પાછળ આપણે પીએચપી એક્સટેન્શન આવે છે કે એચટીએમએલ એક્સટેન્શન આપીએ છીએ એચટીએમએલમાં. અહીંયા એક્સટેન્શનની જરૂરિયાત નથી, ડાયરેક્ટ યુઆરએલ અહીંયા આપ્યું છે. અબાઉટમાં જાઓ છો તો તમે જોઈ શકો છો સ્લેશ અબાઉટ આવ્યું છે. હોમમાં જાઓ છો તો તમે જોઈ શકો છો કોઈ બી પ્રકારનું સ્લેશ યુઆરએલ નથી. એટલે કે એને કહેવાય રૂટ યુઆરએલ. તો આ તમારું રૂટ યુઆરએલ છે, આ તમારું અબાઉટ છે, આ તમારું કોન્ટેક્ટ છે. હવે એમાં શું ડિસ્પ્લે થશે તો એના માટેનો કોડ અહીંયા આગળ લખેલો છે. હવે આ કોડ શું લખેલો છે? એક કામ કરીએ, આ કોડને હું કોપી કરું છું પહેલા અને નોટપેડ ઓપન કરી અને નોટપેડમાં હું આને પેસ્ટ કરું છું. એટલે આપણે કોડ જોઈએ કે કોડમાં શું લખેલું છે. જો આ તમે કોડમાં જોઈ શકો છો કે મેં આખો HTML નો કોડ લખેલો છે. આખો HTML નો કોડ મેં અહીંયા આગળ પેરામીટરમાં પાસ કર્યો છે, જેની મદદથી મારી વેબસાઇટ ડિસ્પ્લે થઈ રહી છે. સો બાય યુઝિંગ ધીસ HTML કોડ, RES સેન્ડ ની અંદર તમે જો HTML નો આખો કોડને મોકલી દેશો તો આખી વેબસાઇટ તમારી બનાવી શકો છો. તમારું આખું આ બધું જ પેજ જે છે એ તમે ડેવલપ કરી શકો છો. તો હોમ પેજ બી એવી રીતે બનાવ્યું છે, અબાઉટ અસ બી એવી રીતે બનાવ્યું છે અને કોન્ટેક્ટ અસ બી મેં એવી જ રીતે બનાવ્યું છે. તો HTML કોડ Express.js માં કેવી રીતે એડ કરવો એ ક્લિયર થાય છે દરેક મેમ્બરને. હાઉ ટુ યુઝ HTML કોડ ઇનટુ ધ Express.js લાઇબ્રેરી, કે Express.js ની અંદર તમારે HTML કોડ કેવી રીતે યુઝ કરવો એ તમને ક્લિયર થાય છે. કોમેન્ટમાં જણાવો યસ ઓર નો. ક્વેશ્ચન હોય તમને અત્યાર સુધીમાં કોઈ બી તો બી મને જણાવો, તો વી કેન ડિસ્કસ. તો તમે આવી રીતે મલ્ટિપલ પેજીસ ઇઝીલી બનાવી શકો છો. ઇવન ધો મેં પેજમાં લિંક બી આપેલી છે, બરોબર છે. તમે અહીંયા આગળથી જોશો મારા કોડમાં તો જો અહીંયા આગળ કોડમાં લિંક બી આપી છે કે અબાઉટ વાળી જે છે એમાં જો AHREF કમાન્ડ આપેલો જ છે. મેં આ જો મારો આ મેં સિલેક્ટ કર્યું છે, AHREF મેં સિલેક્ટ કરેલું છે. એમાં તમે જુઓ તો સ્લેશ અબાઉટ એવું લખેલું છે મેં. તો સ્લેશ અબાઉટ એટલે અબાઉટની લિંક આવશે, સ્લેશ કોન્ટેક્ટ એટલે કોન્ટેક્ટની લિંક આવશે. અને સ્લેશ ખાલી આપશો એટલે ધેટ વિલ બી યોર હોમ પેજ. ચલો ભવ્યાને ક્લિયર થઈ ગયું છે. તો તમે આવી રીતે HTML ને કોડને યુઝ કરી શકો છો. કોન્સેપ્ટ ક્લિયર થાય છે?
કોઈ ક્વેરી ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટમાં જણાવો. ક્વેશ્ચન નથી ક્લિયર થઈ ગયું છે તો યસ લખીને અથવા મને લાઈક સિમ્બોલ મોકલી આપો, ઇમોજી લખીને મને મોકલી આપો. યસ, ચલો હર્ષને ક્લિયર થઈ ગયું છે, રૂબીને ક્લિયર છે, ભવ્યાને બી ક્લિયર થઈ ગયું છે, સ્નેહાને ક્લિયર થઈ ગયું છે. બીજા બધા મેમ્બર્સ ફટાફટ મને કોમેન્ટમાં જણાવી દો તો ખ્યાલ આવે એક્ઝેક્ટલી. સો એક્સપ્રેસ જેએસ તો બેઝિક ફંડા બી થોડો ક્લિયર થઈ રહ્યો છે કે કેવી રીતે એક્સપ્રેસ જેએસ યુઝ થાય છે. ચલો મિતને બી ક્લિયર છે. તો ધીસ ઇઝ અ એક્સપ્રેસ જેએસ. એટલે મર્જ સ્ટેકમાં આપણે આ એક્સપ્રેસ જેએસ ને મેક્સિમમ યુટિલાઇઝ કરવાનું છે. સો નાઉ લેટ અસ ગો અહેડ. આપણે આગળ વધીએ. આ બધા જ યુઆરએલ આપણા ક્લિયર થઈ ગયા છે. આ સ્ક્રીનશોટ્સમાં મેં તમને બતાવ્યું છે. તો આ રીતની આખી આપણી વેબસાઇટ બની ગઈ છે. હવે થોડું આગળ વધીએ એનાથી આગળ કે માની લો કે અહીંયા આગળ જે છે લેટ મી ચેન્જ ધ કોન્ટેક્ટ અસ પેજ વિથ ધ HTML ફોર્મ. તો મારે શું કરવું છે? કોન્ટેક્ટ અસ નું જે પેજ છે સ્પેસિફિકલી એને મારે બદલવું છે. તો હું અહીંયા આગળથી આ કોડને કોપી કરું છું અને આ જે કોન્ટેક્ટ વાળું હતું એમાં જ હું અપડેટ કરું છું. એટલે મારી જે જૂની ફાઇલ હતી એ જ ફાઇલમાં હું અપડેટ કરું છું. બરોબર છે. હું સેવ કરું છું. હું સ્ટોપ કરી ફરીથી સર્વરને રન કરી રહ્યો છું. હું અહીંયા રિલોડ કરું છું. કોન્ટેક્ટનું પેજ ઓપન કરું છું. હવે તમે જુઓ કોન્ટેક્ટનું મારું પેજ બદલાઈ ગયું. પહેલા કોન્ટેક્ટમાં મેસેજ હતો, હવે કોન્ટેક્ટમાં તમે જોશો તો અહીંયા ફોર્મ આવી ગયું છે. જે ચેક કરો. પહેલા આવું ફોર્મ નહોતું આવતું. પહેલા આપણી પાસે ફોર્મ નહોતું આવતું સ્પેસિફિકલી, અત્યારે ફોર્મ આવી ગયું છે કોન્ટેક્ટની અંદર. હવે એમાં જ તે કોડમાં આગળ વધીએ. બરોબર છે. હવે તમે અહીંયા આગળ જુઓ તો ફોર્મ આવી ગયું છે. બરોબર છે. હવે મારે બીજું એક કોડ બી એડ કરવો છે કોન્ટેક્ટ 2 નો. હું આ કોડને બી અહીંયા એડ કરું છું. કોન્ટેક્ટ 2 ના ફોર્મને હું એડ કરું છું, સ્પેસિફિકલી સેવ કરું છું. ટર્મિનેટ કરી ફરીથી હું રન કરું છું સ્પેસિફિકલી. હવે હું અહીંયા આગળથી તમને એક એક્ઝામ્પલ બતાવવા માંગુ છું. અહીંયાથી મેં રન કર્યું છે. હું અહીંયા રિલોડ કરું છું સ્પેસિફિકલી. કોન્ટેક્ટ વાળું ફોર્મને હું એક બે વાર રિલોડ કરું છું બેઝિકલી. અહીંયા મેં લખેલું છે આદર્શ અને બીજામાં લખેલું છે પટેલ અને સબમિટ ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો આ મારો ડેટા બીજા પેજમાં સબમિટ થયો છે. કેવી રીતે સબમિટ થયો છે તમે ઉપર જો યુઆરએલ માં બતાય છે મને. એફ નેમ ની અંદર આદર્શ આવી ગયું છે, એલ નેમ ની અંદર પટેલ આવી ગયું છે. તો જે આપણે યુઆરએલ માં ડિસ્પ્લે કરીએ છીએ તો એ કઈ મેથડ કહેવાય? આપણે PHP માં ડિસ્કસ કરી ચૂક્યા છીએ. તો મને સમજાવો કઈ મેથડ કહેવાય? મને કોમેન્ટમાં લખીને જણાવો. કોમેન્ટમાં લખીને મને જણાવો કે આપણે યુઆરએલ માં ડિસ્પ્લે થાય છે તો એ મેથડ કઈ કહેવાય? કઈ મેથડ કહેવાય યુઆરએલ માં ડિસ્પ્લે થાય એની? આ વસ્તુ આપણે PHP માં ડિસ્કસ કરી ચૂક્યા છીએ. મને જણાવો કોમેન્ટમાં ફટાફટ જણાવો કે ઉપર યુઆરએલ માં જે હા એક્ઝેક્ટલી આન્સર ગેટ મેથડ છે આપણી આ. બરોબર છે. એટલે મેં ગેટ મેથડનો કોડ કેવી રીતે ગેટ મેથડની મદદથી ડેટા મોકલી શકાય અને કેવી રીતે ગેટ મેથડની મદદથી ડેટાને રિટ્રાઈવ કરી શકાય આ વસ્તુ હું સમજાવવા માંગુ છું. એટલે મારી પાસે અહીંયા બે યુઆરએલ છે. જો એક મારી પાસે કોન્ટેક્ટ વાળું યુઆરએલ છે અને બીજું કોન્ટેક્ટ 2 વાળું યુઆરએલ છે. કોન્ટેક્ટ વાળામાં ફોર્મ આવે છે જેમાંથી ડેટા હું સેન્ડ કરું છું અને કોન્ટેક્ટ 2 જે છે એમાં હું ડેટાને રિટ્રાઈવ કરું છું. હવે રિટ્રાઈવ કરવા માટેની મેથડ કઈ વપરાય છે? તમે અહીંયા જુઓ req.query. req ની મદદથી તમે ક્વેરીની મદદથી ગેટ મેથડની અંદરથી ડેટાને રિટ્રાઈવ કરી શકો છો. અને જ્યારે આપણે સર્વર ઉપર ડેટાને સેન્ડ કરીએ છીએ તો કઈ મેથડ વાપરીએ છીએ? RES વાપરીએ છીએ. એટલે બંને પેરામીટર હવે તમને ક્લિયર થઈ ગયા. RES જે છે એ તમારો રિસ્પોન્સ પેરામીટર છે એટલે ડેટા સેન્ડ કરવા માટેનો છે અને REQ છે એ રિક્વેસ્ટ પેરામીટર છે જે તમને ડેટા ગેટ કરવા માટેનું છે. એટલે આ ફંક્શનની અંદરના બે પેરામીટર હતા એ બે પેરામીટર અહીંયા આગળ ક્લિયર થાય છે હવે. કારણ કે આની પહેલા આપણે RES વાપર્યું હતું
એટલે કે રિસ્પોન્સ વાપર્યું હતું પણ રિક્વેસ્ટ નહોતું વાપર્યું. રિક્વેસ્ટ હવે વાપર્યું આપણે આ કોન્ટેક્ટ 2 વાળા URL માં આપણે વાપર્યું. તો રિક્વેસ્ટ અને રિસ્પોન્સ આ બંને પેરામીટર ક્લિયર થઈ ગયા દરેક મેમ્બરને. એકની મદદથી સ્ક્રીન ઉપર આઉટપુટ આવે અને એકની મદદથી URL માંથી ડેટાને ગેટ કરી શકાય. કોન્સેપ્ટ ક્લિયર થાય છે દરેક મેમ્બરને? કે કેવી રીતે તમે ડેટા બ્રાઉઝર ઉપર સેન્ડ બી કરી શકો છો અને કેવી રીતે ડેટાને તમે ફેચ બી કરી શકો છો. ક્લિયર થાય છે કોન્સેપ્ટ? કોમેન્ટમાં જણાવો મને ફટાફટ. યસ, રૂબીને ક્લિયર થઈ ગયું છે. બીજા બધા મેમ્બર્સ કોઈ ક્વેરી હોય, નો સમજાણું હોય તો મને પૂછી લો તો આપણે ડિસ્કસ કરીએ. નો સમજાણું હોય તો મને કહો તો આપણે જોઈએ, આપણે ડિસ્કસ કરીએ. ક્વેરી હોય તો આપણે ડિસ્કસ કરીએ. તો આ સ્ટેપ બાય સ્ટેપ હું તમને પ્રોગ્રામિંગ કરી રહ્યો છું. આ બધા જ સેમ્પલ કોડ મારા બ્લોગ ઉપર તૈયાર છે એટલે તમારે અત્યારે યાદ રાખવાની જરૂરિયાત નથી. અહીંયાથી બધા સેમ્પલ કોડ તમને મળી જશે. આ સેમ્પલ કોડને સ્ટેપ બાય સ્ટેપ તમારે કોપી પેસ્ટ કરતા જવાનું છે અને તમારે રન કરતા જવાનું છે. હવે આગળ વધવું છે કે તમારે પ્રેક્ટિસ કરવી છે આટલી Node.js ની અને MongoDB ની? તમે કહો કે આગળ વધવું છે તો આપણી પાસે હજુ day 5 છે. Otherwise suppose you want to do the practice, you can do the practice. day 5 જે છે આપણે આવતીકાલે પ્રેક્ટિસ કરશું. જે લોકો મન સ્ટેક કરી રહ્યા છે એ લોકો માટે ખાસ આ સ્ટેપ બાય સ્ટેપ બધા જ તમારે પ્રોસેસ કરવી પડશે. એક MongoDB નું ફંડામેન્ટલ આવશે, બીજું તમારું આવશે Node.js, ત્રીજું આવશે Express.js. પ્રેક્ટિસ કરવી છે તમારે કે પછી આગળ વધવું? તમે મને કોમેન્ટમાં જણાવો. તમે કહો પ્રેક્ટિસ કરવી છે તો આપણે અત્યારે આ સેશન ક્લોઝ કરશું, આવતીકાલે પછી કન્ટિન્યુ કરશું. તમે એમ કહો કે ના આગળ હજુ વધારો તો હું આગળ વધારીશ. ઇટ ઇઝ યોર, તમારા ઉપરથી આપણે આગળ વધશું. કારણ કે તમારે સમજવાનું છે. તમે સમજી શકતા હો તો આગળ. તમને એમ લાગે છે કે ઘણું બધું કન્ટેન્ટ મળી ગયું છે, મારે હવે પ્રેક્ટિસ કરવી છે તો આપણે પ્રેક્ટિસ કરી લઈએ. પ્રેક્ટિસ કર્યા પછી આવતીકાલે આ ડિસ્કશન થશે. ઓકે, કુશા પ્રેક્ટિસ માટે કહે છે, સતીશ બી પ્રેક્ટિસ માટે કહે છે. બીજા બધા મેમ્બર ફટાફટ તમારો આન્સર આપી દો. તો મેક્સિમમ જે ફેવરમાં હશે. ઓકે, ગઈકાલનો લેક્ચર ગઈકાલે આપણે સ્પેસિફિકલી નોડ વિશે ડિસ્કશન નહોતું કરેલું. ગઈકાલે આપણે 4 અલગ અલગ પોઈન્ટને ડિસ્કશન કરેલા હતા. ધેટ વોઝ રિલેટેડ વિથ યસ, ગઈકાલે આપણે PHP ની અંદર આવા 4 પોઈન્ટને ડિસ્કસ કર્યા હતા. એક તો આપણે ડેટાબેઝની કનેક્શન ફાઇલ હતી, PDF ફાઇલ જનરેટ કર્યું હતું, પછી થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન જોયું હતું અને આપણે ડિપ્લોયમેન્ટ એટલે કે વેબસાઇટને સર્વરમાં અપલોડ કરવાનું હતું, એને આપણે ડિસ્કશન કર્યું. તો આપણે આ 4 પોઈન્ટ ઉપર ગઈકાલે ડિસ્કશન કરેલું હતું. ચલો પ્રેક્ટિસ કરવી છે. બાકીના મેમ્બર્સ ચલો તો પછી આપણે એક કામ કરીએ છીએ. સો લેટ અસ ગો ફોર ધ પ્રેક્ટિસ. તો આપણે પ્રેક્ટિસ કરી લઈએ, બરોબર છે. પછી આપણે આગળ વધશું ટૂંકમાં. તો આપણે Node.js બી ડિસ્કશન કરી લીધું છે. Node.js રન થઈ ગયું છે, સ્ટોપ સર્વર. પછી Express.js છે, Express.js બી આપણે ડિસ્કશન કરી લીધું છે. કમાન્ડની મદદથી ઇન્સ્ટોલ કરી દીધું છે. એની મદદથી હેલો વર્લ્ડ પ્રોગ્રામ બી રન કરી લીધેલો છે અને Express.js બી આપણે બેઝિક લેવલનું Express.js કર્યું છે. Express.js બધું નથી, એમાં ઘણું બધું છે. પણ હવે તમે પ્રેક્ટિસ કરી લો તો તમને થોડું ઘણું રિકોલ થઈ જશે, બધા કમાન્ડ તમને યાદ રહી જશે. તો આજે અહીંયા આગળ આપણે કન્ક્લુડ કરીએ છીએ સેશન્સને. આવતીકાલે મળશું ફરીથી નવા ક્વેશ્ચન સાથે. મીનવાઇલ તમને જે કંઈ બી ક્વેરી ક્વેશ્ચન હોય છે તો તમે શું કરી શકો છો, યુટ્યુબના વિડીયોઝની અંદર કોમેન્ટમાં મને જણાવી શકો છો. તો નેક્સ્ટમાં આપણે એ બધા પોઈન્ટ્સને ડિસ્કસ કરશું. તમને લાગે છે કે સારો છે વિડીયો તો તમે તમારા ફ્રેન્ડની સાથે બી તમે શેર કરી શકો છો. બીજા બધા તમારી પાસે કોલેજના ગ્રુપ્સ હોય, વોટ્સએપ ગ્રુપ હોય તો એમાં તમે આ શેર કરી શકો છો. જેમાં લાગે કે લોકો લર્નિંગ કરી રહ્યા છે, શીખી રહ્યા છે, એમાં તમે આ વિડીયોને શેર કરી શકો છો. અને તમે સબસ્ક્રાઇબ કરશો તો તમને નેક્સ્ટ ટાઈમથી નોટિફિકેશન ઓટોમેટિકલી મળી જશે હું જ્યારે ઓનલાઈન થઈશ ત્યારે. So let us conclude the session. Thank you very much for joining online and offline. See you again tomorrow.